स्वस्ति श्री गणेशाय नमः। ऐं सरस्वत्यै नमः। ॐ ऐं ह्रीं श्रीं श्रीमात्रे नमः। वंशी विभूषितकरान् नवनीरदाभा पीताम्बरा दरुणबिम्बफला दरोष्ठा पूरणेन्दुसुन्दरमुखा दरविन्दनेत्रा कृष्णात्परं किमपि त्वमहं न जाने कृष्णत्वदीय पदपङ्कजपञ्जरान्ते अद्यैव मे विशतु मां न सराजहंस प्राणप्रयाणसमये कफवातपित्तये कंठावरो धनविधौ स्मरणं कुतस्ते। बोलिए श्री मदन मोहन भगवान की जय। हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे हरे हरे
हरे कृष्णा कृष्ण कृष्ण हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्णा हरे कृष्णा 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम हरे राम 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 हरे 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 कृष्ण हरे कृष्ण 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 हरे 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 राम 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 हरे हरे कृष्ण कृष्ण हरे हरे राम राम हरे अथ गोविंद दामोदर स्तोत्रम् करारविंदे न पदारविंदम् ओंकारविंदे विनिवेशयन्तम् वाकाशपत्रस्य पुटे शयानम् कालम् मुकुन्दं मनसा स्मरामि श्रीकृष्ण गोविन्द हरे मुरारे हे नाथ नारायण वासुदेव जिह्वे पिपस्वा प्रथमे तदेवं गोविन्द दामो धर्माधवेति करे तु कामा किल गोपकन्या मोरा निपादा पितचित ब्रोते तद्यादिकं मोहवशादोच गोविन्द दामो धर्माधवेति कदम्बा सर्वे मिलित्वा
पठन्ति नित्यं गोविन्द दामोदर माधवेति सुखं शयाना निलये निजेपि नामा निविष्णो प्रवदन्ति मर्त्या ते निश्चितं तन् सुन्दराणि रामा निकृष्ण श्यमनोहराणि समस्तभक्ता विनाशनानि गोविन्द दामोदर माधवेति सुखावसाने इदमेव सारम् वसाने इदमेव केयम् देहावसाने इदमेव जाप्यम् गोविन्द दामोदर माधवेति श्रीकृष्ण राधा वर गोकुलेश गोपाल गोवर धननाथ विष्णु हवे पिबस्वा कृतमेतदेवं गोविन्द दामोदर माधवेति गोविन्द दामोदर माधवेति गोविन्द दामोदर माधवेति गोविन्द दामोदर स्तोत्र नो पाठ जे प्रेमथी करे दामोदर दया दाने सहजे गोलोक संजरे श्री राधा रमण भगवान की जय। कस्तूरी तिलकं ललाट पटले वक्षस्थले कौस्तुभं नासाग्रे वरमौक्तिकं करतले वेणुकरे कंकणं सर्वांगे हरिचंदनं सुललितं कंठे च मुक्तावली गोपस्त्री परिवेष्टितो विजयते गोपालचूडामणि बर्हापीडाभिरामं मृगमदतिलकं कुण्डलाकान्तगण्डं कञ्जाक्षं कम्बुकण्ठं स्मितसुभगमुखे स्वाधरे न्यस्तवेन श्यामं शान्तं त्रिभङ्गं रविकरवसनं भूषितं वैजयन्त्या वन्दे वृन्दावनस्थं युवतिशतभृतं ब्रह्मगोपालवेशम् श्रीभागवत भगवान् की जय। राधाम कृष्ण स्वरूपाम तो कृष्णम राधा स्वरूपिणम कलात्मानम निकुंजस्थम गुरु रूपम सदा भजे। परम पावनी भगवती रेवा नर्मदाना तट
आ मालसरनी तीर्थभूमि में उपाध्याय परिवार द्वारा आयोजित आ श्रीमद भागवत ज्ञान यज्ञ ना छठा दिवसे आप सौ कान कोडीला श्रोताओना हृदय में विराजमान श्री हरि ने मारा वंदन हजो। आप सौ ने जय श्री कृष्ण, जय सियाराम, हरिओम, जय भवानी मां। आवो आ हैयानी भूमि में आ कथारूपी हरि ने पधराव्या। एक सरस मजानू फूल खीलेलू हतो अने एक कवि त्यांथी पसार थतो हतो अने फूल ने जोई अने कवि फूल साथे संवाद करे छे कि ओ फूल खीलेला गर्व न कर तारी हालत बदलाई जसे। ओ फूल खीलेला गर्व न कर तारी हालत बदलाई जसे, चोड़ाई जसे, चिमड़ाई जसे, चकदाई जसे, करमाई जसे। अने आवू जरे फूल ने कयू ने एटले फूल पण स्वाभिमानी एटले फूल पाछो जवाब आपे छे, हूँ जाणू छू के मारी हालत आ बदलाई जसे, हूँ जाणू छू के मारी हालत बदलाई जसे, भट्टी थाशे, अत्तर बनशे, अंते खुशबू फैलाई जसे। અને હવે કાઉન્ટર ક્વેશ્ચન છે ને ફૂલ માણસ ઉપર કરે છે કે બીજાની વાતો કરનારા તારો કઈ તને ખ્યાલ નથી, બીજાની વાતો કરનારા તારો કઈ તને ખ્યાલ નથી, તું માટી થશે અને તારી લાશને કીડા ખાઈ જશે। અને ફૂલે આપેલું આ બ્રહ્મ જ્ઞાન અને માણસને એવું લાધી ગયું। આ પંક્તિ કવિ સૈદાની છે એટલે સૈદા પછી લખે છે કે સૈદા બસ ઉરમાં એક જ વિચાર ઉઠે છે, સૈદા બસ ઉરમાં એક જ વિચાર ઉઠે છે, તું ફૂલનું જીવન સમજી જા તને તારું જીવન સમજાઈ જશે। એક આઠ કલાક દસ કલાકમાં પણ ખીલેલું ફૂલ પોતાની મગમગતી સુગંધથી ચોમેર વાતાવરણને પ્રફુલ્લિત અને સુગંધિત કરતું હોય, અને આપણે માણસો 60 અને 70 વર્ષ સુધી જીવતા હોય અને છતાં પણ આપણી જે સહજતા છે, પ્રસન્નતા છે, સુવાસિતતા છે ને એ ક્યાંક કોઈ બેઠા છીએ। અને એટલા માટે સંસ્કૃતમાં ફૂલનો સમાનાર્થી એક નામ છે સુમન, સારું મન। અને ઠાકુરજીના ચરણે શું ચડે તો કે સુમન। એક કાલિદાસની સભામાં એક સમસ્યા પૂર્તિ આવી, આ પ્રાચીન સંસ્કૃત અને આપણી સંસ્કૃતિમાં આવી સમસ્યા પૂર્તિ થતી કે રાજાનો દરબાર હોય અને એની અંદર કોઈ પંડિત આવે અને પંડિત એક વાક્ય મૂકે સંસ્કૃતમાં અને એ વાક્ય ઉપરથી આખો શ્લોક બનાવવાનો, અને આવા શ્લોક બનાવવામાં માસ્ટરી હોય ને તો કવિ કાલિદાસને। અને આ જે વિધા છે આ ટેકનિકને કહેવાય સમસ્યા પૂર્તિ। આજે પણ જે જ્યાં ગુરુકુળ ચાલે છે સંસ્કૃતના, સંસ્કૃત માધ્યમો ચાલે છે ત્યાં આ પરંપરા હજી પણ છે। કાશીમાં પણ સમસ્યા પૂર્તિની સ્પર્ધા થાય, એક પાદ આપે એટલે કે એક ચરણ આપે અને એના ઉપરથી આખો શ્લોક બનાવવાનો, અને આવી રીતે એક પંડિત આવે છે અને સમસ્યા લઈને આવે છે। પીપીલિકા ચુંબતી ચંદ્રબિંબમ, કીડીને સંસ્કૃતમાં કહેવાય પીપીલિકા, પીપીલિકા ચુંબતી ચંદ્રબિંબમ, કીડી ચંદ્ર ઉપર ચડી ગઈ। અને આજથી વાત છે 150 વર્ષ પહેલાની, અથવા આપણે કહી દઈએ કે ચંદ્રયાન ગયું તો એમાં કીડીને લઈ જઈએ અને પહોંચી જાય, એમ અત્યારે આ સમસ્યા હોત તો આવો કંઈક જવાબ હોઈ શકે। એટલે બધા પોતપોતાની રીતે શ્લોક બનાવે છે, ને પણ કાલિદાસની નજર જ્યાં પડી કે પીપીલિકા ચુંબતી ચંદ્રબિંબમ,
અને કાલિદાસજી પછી આ સમસ્યામાંથી શ્લોકનું સર્જન કરે છે. અસજ્જન સજ્જન સંગી સંગાત કરોતિ દુઃસાધ્યમ અપીહ સાધ્યમ પુષ્પાશ્રયા છંભુ શિરોધિરૂઢા પીપીલિકા ચુંબતી ચંદ્રબિંબમ. જેવી રીતે સારા માણસની કંપની મળે તો દુર્જન માણસ પણ સારો થઈ જાય, એવી રીતે એકવાર ભગવતી પાર્વતી ભગવાન શિવને પુષ્પમાળા પહેરાવતા હતા અને આ પુષ્પમાળાના એક ફૂલની પાખડી ઉપર કીડી ચડી ગઈ છે અને એ પુષ્પમાળા છે એ ભગવાન ભોલે બાબાના ચંદ્રમાં ફસાઈ ગયું અને ધેટ્સ વાય પીપીલિકા ચુંબતી ચંદ્રબિંબમ. એક ફૂલનો આશ્રય કરીને કીડી પણ ભોલે બાબાનો જે બીજનો ચંદ્રમાં છે તેના ઉપર આરૂઢ થઈ ગઈ. એવી રીતે શ્રેષ્ઠ પુરુષો મહાત્માનો સંગ થાય, સત્શાસ્ત્રોનો સંગ થાય અને આપણે પણ કીડી જેમ ચંદ્ર પહોંચે એવી રીતે પહોંચી જઈએ. રામચરિત માનસમાં ગોસ્વામી તુલસીદાસજી સુપેરે વાત કરે છે. રામ કથા સુંદર કરતા રે, રામ કથા સુંદર કરતા રે, રામ કથા સુંદર ઉપમા આપેલી છે કે આ રામ કથા છે ને તે સુંદર કરતાલી છે. કરતાલી એટલે કે આપણે જે તાળી પાડીએ ને તે, અને અનુભવ છે કે તાળી પડે ને તો વૃક્ષ ઉપર રહેલા પક્ષી ઉડી જાય અને આ રામ કથા રૂપી તાળી જે પાડશે તો કલિમલ બિહગ ઉડાવનહારી. આ કળિયુગના જેટલા પણ મનોરોગ છે, જે મલ છે, આ મલરૂપી પક્ષીઓ ઉડી જશે અને જે જે પોતાનું કલ્યાણ ઈચ્છતા હોય તો રામ કથા રૂપી આ નૈયામાં સવાર થઈ જાઓ, તરી જશો. આવો, સુખદેવજી મહારાજની આંગળી પકડી અને આ ભાગવત રૂપી નૈયામાં આરૂઢ થઈએ અને આપણા જીવનનો સુકાન છે તે સુખદેવજી મહારાજને સોંપીએ. ભગવાન કૃષ્ણએ રાસ કર્યો, જે નિત્ય રાસ પંચાધ્યાયીનો પાઠ કરે ને તો આની ફલશ્રુતિ બહુ અદ્ભુત છે. ભક્તિમ પરમ ભગવતી પ્રતિલભ્ય કામમ રુદ્રોગમાશ્વફહિનો ત્યચિરેણ ધીરઃ. હૃદયના મલ, હૃદયના રોગ આ બધા વયા જાય. રુદ્ર રોગ માશ્વ પહી નોત્ય ચિરેણ ધીરહ,
ને આજે પણ વૃંદાવનમાં એવા સાધકો છે કે નિત્ય રાસ પંચાધ્યાયીનો પાઠ કરે. આ ભાગવતજીના પાંચ અધ્યાય, અને પાંચ અધ્યાય ન થાય તો ગોપી ગીત. નંદ બાબા છે તે વૃંદાવનમાં, અને આમ પણ રાત્રિનો જાગરણ હોય ને એટલે બધા લોકો સાથે કરતા, અગિયારસનું જાગરણ હોય. અને આમ પણ અગિયારસમાં સૌથી મહત્વની વાત છે કે જાગરણ કરવું. આમ તો જોઈએ કે આપણે તો જાગરણ કરતા જ નથી, ઉજાગરા કરીએ છીએ, એની કરતાં સૂઈ જવું સારું. આ જાગરણ એટલે કે આખી રાત હરિનામનું સંકીર્તન થાય, સત્શાસ્ત્રોનું ચિંતન થાય, પણ એવું તો કંઈ થતી નથી. મોબાઈલ દેવની આપણા બધા ઉપર કૃપા છે. જાગરણ કરતા હતા ને ત્યારે અચાનક એક અજગર આવે છે, અને આ અજગર છે તે નંદ બાબાને પકડે છે. નંદ બાબાને પકડે છે અને નંદ બાબા છે તે કનૈયાને પુકારે છે. અને ભગવાન કૃષ્ણના ચરણનો સ્પર્શ થતા આ અજગર છે એ દેવનું રૂપ લે છે, અને દેવ રૂપે કહે છે, અહમ વિદ્યાધર કશ્ચિત સુદર્શન ઇતિ શ્રુતઃ શ્રિયા સ્વરૂપ સંપત્યા વિમાનેનાચરમ દિશ ઋષિન વિરૂપાનંગિરસઃ પ્રાહસં રૂપદર્પિતઃ તૈરિમાં પ્રાપિતો યોનિમ પ્રલબ્ધૈશ્વેન પાપમના. હું એક વિદ્યાધર હતો અને મારું નામ સુદર્શન હતું, અને જ્યારે હું વિમાન ઉપર બેઠીને જતો હતો અને ત્યારે અંગિરા ગોત્રના એક ઋષિ, આ ઋષિ દેખાવે કદરૂપા હતા એટલે આમની મેં મસ્તી કરી, એક પરિહાસ કર્યો, અને એના કારણે તે મને શાપ આપે છે. અને ઘણીવાર આવી રીતે અભિમાન આવી જાય, અને આ અભિમાનમાં માણસ છે ને ગમે તેનું અપમાન કરી નાખતો હોય, અને આ અપમાનને પણ શાસ્ત્રમાં છે ને કહ્યું છે કે આ અપમાન પણ કોઈની પણ અંદરની, જેને આપણે હાય કહીએ છીએ, અંદરના હૃદય દુભાણો, અને એ હૃદય દુભાણું એ જો થઈ જાય ને તો એ સામેવાળાનું સર્વનાશ કરી નાખે. એક સત્ય ઘટના છે કે વૃંદાવનમાં એક સંતને રાધા કૃષ્ણની નિત્ય ઝાંખી થતી હતી, અને રાધા કૃષ્ણની લીલાના દર્શન કરતા હતા અને આંખ બંધ હતી ને હસતા હતા, અને સામે એક દિવ્યાંગ વ્યક્તિ, એને એમ થઈ ગયું કે આ મારા ઉપર હસે છે, અને એ જે દિવ્યાંગ વ્યક્તિ દુઃખી થયો અંદર, આ બાજુ એ દુઃખી થયો, અને એ સંતને અનુભૂતિ બંધ થઈ ગઈ. રાધા કૃષ્ણને મનાવે છે કે આનું કારણ કયો, અને ત્યારે સપનામાં આવે છે ભગવાન અને કહે છે કે પેલા વ્યક્તિનો જે દુર્ભાવ છે ને એ દુર્ભાવના કારણે તારી અનુભૂતિ બંધ છે. એ મહાત્મા જાય છે, પ્રણામ કરે છે, અને પછી અનુભૂતિ શરૂ થાય છે. એટલે આમ પણ કોઈની સાથે વેર ભૂલથી કદાચ કોઈ સામેવાળાને લાગતું હોય તો અલગ છે, બાકી કોઈની સાથે વેર તો બાંધવો જ નહીં. અને શાસ્ત્ર કહે છે કે કોઈ માણસના વિચાર સેટ ન થતા હોય તો ઉપેક્ષા, આપણે આ પહેલા વાત કરી હતી, ઇગ્નોર ઇટ. બાકી કોઈનો આટલો પણ તસુભર દુર્ભાવ રહી ગયો હોય તો એ આપણી અંદરની અનુભૂતિ છે ને એને વીખી નાખે, એ બહુ પક્કી વાત હે. અને એટલા માટે ગુલઝાર સાહેબની, મિર્ઝા ગાલિબની આ પંક્તિ બહુ અદભુત છે. આ પહેલા પણ મેં કહી હતી, પણ અમુક વાત છે ને વારંવાર કહીએ ને તો એકદમ યાદ થઈ જાય, પક્કી થઈ જાય. કુછ ઇસ તરહ સે હમને જિંદગી કો આસાન કર દિયા, કુછ ઇસ તરહ સે હમને જિંદગી કો આસાન કર દિયા, કિસી સે માફી માંગ લી કિસી કો માફ કર દિયા. અને આવી રીતે માફ કરી દેવામાં છે ને લિજ્જત છે, મજા છે.
એક અનુભવ છે, કોઈ માણસ બહુ વટમાં હોય કે હું આને થોડોક બોલાવું, હું કોણ, વટનો કટકો, આવા ઘણા કટકા વિખાઈ ગયા. વાસના કટકા છે ને એ કૃષ્ણની અધરની મુરલી થયા છે, બાકી આવા વટના કટકા વિખાઈ ગયા. પણ વિનમ્ર થઈને એવા વ્યક્તિની પાસે એને પણ બોલાવી લઈએ ને તો આપણું હૃદય શાંત થઈ જાય. એટલે આ વિદ્યાધર, સુદર્શન નામનો વિદ્યાધર કહે છે કે એના કારણે હું અજગર થયો, પણ આ ઋષિનો શાપ પણ મારા માટે અનુગ્રહ થયો, કારણ કે આપના દર્શન થયા. કૃષ્ણ બલરામ વનમાં ગોપીઓ સાથે હોય છે અને એક કુબેરનો અનુચર અને નામ તેનું છે શંખચૂડ, આ આવે છે ને ગોપીઓને પજવવા લાગે છે, ગોપીઓને હેરાન કરવા લાગે છે, અને ત્યારે કૃષ્ણ એનો વધ કરે છે. અને આ શંખચૂડના મસ્તક ઉપર એક મણી હોય છે, આ મણી બલરામજીને દાઉજીને આપે છે. સ્ત્રીનું સન્માન છે ને પહેલા થવું જોઈએ. આવી રીતે ઉદ્ધાર કરે છે ને પછી છે યુગલ ગીતનું વર્ણન. યુગલ એટલે બે થાય, બે બે ગોપીઓ મળી અને ભગવાનની જે કથા કરે, ભગવાનની વાત કરે, આ ગીતનું નામ છે યુગલ ગીત. ભગવાન જ્યારે વેણું વગાડે છે અને ભગવાન વેણું કેવી રીતે વગાડે છે, કઈ અદાથી વગાડે છે, જાણે કે શબ્દો દ્વારા આખો એક્સરે નો લીધો હોય ગોપીઓએ. ત્રિભંગ લલિત અદામાં ક્યારેક નજર ઉપર હોય, ક્યારેક નજર નીચે, અને ક્યારેક ચારે બાજુ જોતા હોય. ગોપ્ય ઉચુ વામ બાહુ કૃત વામ કપોલો પલગીત ખરેખર આ ગોવર્ધન છે ને એ ભાગ્યશાળી છે, અને એટલા માટે ગોવર્ધનજી માટે વિશેષણ આપ્યું છે કે આ હરિદાસ વર્ય છે. ભક્ત હોય ને તેને હરિદાસ કહેવાય, પણ જે ભક્તોના પણ અધિપતિ છે જેમ કે ગોવર્ધનજી, એકમાત્ર ગોવર્ધનજી માટે વિશેષણ છે કે આ હરિદાસ વર્ય છે. અને આવી રીતે કૃષ્ણ કથા કરે છે અને એમનો દિવસ છે ને પસાર કરે છે, અને ગોપીઓનું કેન્દ્રમાં છે ને એક જ તત્વ હોય છે કૃષ્ણ. એક વૃષભાસુર નામનો અસુર અને આ બળદનું રૂપ લઈને આવે છે અને ભગવાન તેનો ઉદ્ધાર કરે છે. મહાત્માઓના ચિંતન પણ અદ્ભુત હોય. આ વૃષભાસુર શું કોણ છે? આ અમારું મન છે ને એ પણ એક સાંઢ છે, એક બળદ છે. હે કૃષ્ણ, તમારી કૃપા નહીં થાય ને તો આ સાંઢ ન થાશે નહીં. એક લેખકની સરસ મજાની વાર્તા છે, સાંઢ ના થયો. આ વૃષભાસુરનો ઉદ્ધાર કરે છે. ત્યારબાદ એક કેસી નામનો અસુર આવે છે ઘોડાનું રૂપ લઈને, અને ઠાકોરજી તેનો પણ વધ કરે છે. આ કથા છે. કંસ મામા જેટલા પણ રમકડા મોકલતા, પણ કૃષ્ણ એ બધા જ રમકડાને તોડે છે, ને હવે કંસને ખાતરી થઈ ગઈ કે મારો કાળ છે ને એ આ કૃષ્ણ છે. શું કરી શકાય?
બધા મંત્રીઓને બોલાવે છે અને કંસ પાછો આમ પણ બહુ ઇન્ટેલિજન્ટ હોય છે. અને આ સંસારમાં આપણે આમ પણ જોઈએ ને એકથી એક બુદ્ધિશાળી બહુ પડ્યા છે. અને આ સંસારમાં બુદ્ધિની કમી જ નથી, પણ બુદ્ધિની સાથે શુદ્ધિની કમી છે. બુદ્ધિ હોય પણ શુદ્ધિ ન હોય ને તો એ બુદ્ધિ ખતરનાક. અને એટલા માટે જોઈએ કે આ સમાજને છે ને અભણ માણસો બહુ નથી નડતા, પણ બહુ ભણેલા છે ને એ વધારે નડે છે. અને એટલા માટે સંસ્કૃતમાં એક કહેવત છે, સાક્ષરાહ વિપરીતાહ રાક્ષસાહ ભવંતિ. સાક્ષરાહ એટલે કે એજ્યુકેટેડ, એનું ઊંધું કરો, રાક્ષસાહ. સાક્ષરાહ રાક્ષસાહ ભવંતિ. ઓલા ફોનમાંથી જે એટીએમના નંબર માગી લે ને હેક કરી લે ને એ બધા ભણેલા તો હશે જ. સાક્ષરાહ વિપરીતાહ રાક્ષસાહ ભવંતિ. અને કંસ પૂર્વજન્મમાં કાલ નેમી નામનો અસુર હતો, અને ત્યારે પણ ભગવાન વિષ્ણુએ સુદર્શન ચક્રથી તેનો વધ કરેલો. આ સ્મૃતિ થોડી થોડી કંસમાં હતી. બધા મંત્રીઓને બોલાવે છે, શું કરી શકાય, કેવી રીતે કૃષ્ણ અને બલરામનો વધ કરી શકાય. જેટલા અસુરોને તો મોકલે છે, પણ એ અસુરો છે એ ત્યાં મરીને આવે છે, આ કામ કેવી રીતે સોંપાય. અને આખો કહેવાય ને કે ફૂલ પ્રૂફ પ્લાન છે ને એ કંસ બનાવે છે, અત્યારે ડિઝાઇન કરે છે. એક સરસ મજાનો રંગ મહોત્સવ કરવો, સ્કૂલમાં કેમ વાર્ષિકોત્સવ થાય, કેમ રાજ્યમાં રંગ મહોત્સવ કરવો, બધા મલ્લો છે એ બધાને નિમંત્રણ આપવું, એક યજ્ઞ કરવો. અને યજ્ઞમાં પણ એક ધનુષ રાખેલું હોય, અને કૃષ્ણ અને બલરામને બોલાવવા. અહીંયા આવે ને, અને આપણી પાસે તો એવા મલ્લો છે જ તે, સલ તોસલ ચાણુર મુષ્ટિક, કોઈક તો એનો ખાતમો કરી નાખશે. અને એકવાર આ કૃષ્ણ રૂપી કાંટો વયો જાય ને તો કંસ કહે છે કે જેટલા યાદવો છે ને આ યાદવોને તો હું આમ નામ છે ને મસળી નાખીશ. પણ આ કૃષ્ણ છે ને એ કૃષ્ણ એક કાંટો છે, આવું કંસ બોલે છે ને. મહાભારતમાં શકુની પણ આવું જ બોલે છે કે મારી પાસે એવી માઇન્ડેડ બુદ્ધિ છે કે હું ધારું ને તો આ પાંડવોને ક્યાંનો ક્યાંય ફગવી દઉં, પણ આ કૃષ્ણ છે ને એટલે મારું ચાલતું નથી. મારી મતિને મારી બુદ્ધિને કૃષ્ણ પકડી લે છે. શકુનીની બુદ્ધિને પકડનાર કોઈ બે જણા હતા ને તો એક હતા કૃષ્ણ અને બીજા વિદુરજી. બાકી શકુની એવો બુદ્ધિશાળી હતો એને કોઈ પકડી શકતો નહીં બુદ્ધિથી. અને એટલા માટે પેલું જ્યારે દ્યુત રમાણું ને ત્યારે કૃષ્ણ નહોતા, કૃષ્ણને જવું પડ્યું દ્વારકા. અને બાકી કૃષ્ણ હોત ને તો એ દ્યુત ન થાત. અને આ કામ માટે મોકલે છે, કંકોત્રી તો દેવા મોકલવી ને જેમ લગ્ન પ્રસંગની, એમ કંસની કંકોત્રી ત્યાં વૃંદાવન દેવા માટે નિમણૂક કરે છે અક્રૂરજીની. અક્રૂરજીને બોલાવે છે, અમે આવી રીતે કાર્યક્રમ કરવા માંગીએ છીએ, અને હે અક્રૂરજી તમારે કૃષ્ણ અને બલરામજીને લાવવાના છે. અક્રૂરજીને ખબર છે કે આ છે તો બહુ દુષ્ટ, પણ હું અત્યારે વિરોધ કરીશ ને તો અત્યારે મને મારી નાખશે. એની કરતા ઈ બાને મેં કૃષ્ણને જોયા નથી, એમની લીલા બહુ સાંભળી છે, હું ત્યાં જાઉં. અને બહુ સુંદર વાત અક્રૂરજી કહે છે, સિદ્ધ સિદ્ધ્યો સમમ કુર્યાત દૈવમ હિ ફલ સાધનમ. વ્યક્તિ ને સફળતા મળે કે નિષ્ફળતા મળે એનો આધાર, એનો બેઝ શું છે, એનો બેઝ ભાગ્ય છે. ભાગ્યમાં પ્રારબ્ધમાં જે થાય ને એ મીન મેક હોય છે.
અને હવે અક્રૂરજી છે તે રથ ઉપર બેસી અને હવે જાય છે વૃંદાવન તરફ. અક્રૂરજી ઠાકોરજીના પરમ ભક્ત હોય ને આમ પણ નવધા ભક્તિ છે ભાગવતની, અને આ નવધા ભક્તિના એક એક ભક્તિના આચાર્ય છે. જેમ કે શ્રવણ ભક્તિ છે તો શ્રવણના આચાર્ય પરીક્ષિતજી, કીર્તન ભક્તિના આચાર્ય સુખદેવજી મહારાજ, સ્મરણ ભક્તિ આ સ્મરણ ભક્તિના આચાર્ય પ્રહલાદજી, પાદ સેવનમ એટલે ચરણ સેવાના આચાર્ય તો કે લક્ષ્મીજી, અર્ચન ભક્તિ આના આમના આચાર્ય તો કે પૃથુરાજા, દાસ્ય ભક્તિના આચાર્ય છે હનુમાનજી મહારાજ, આત્મનિવેદન ભક્તિના આચાર્ય છે બલિરાજા, અને વંદન ભક્તિના આચાર્ય છે અક્રૂરજી. મનમાં શ્રી કૃષ્ણ કીર્તન, કૃષ્ણ ઉપરના ભાવ કરતા જાય કે મને ઓળખશે તો ખરા ને, હું એમનો ભક્ત છું, ને આમ પણ મેં સાંભળ્યું છે કે તેઓ સ્વયં નારાયણ છે. કીર્તન કરતા જાય છે અને વૃંદાવન તરફ જતા જાય છે. ભુજ ગશયન તવ મદન જનક મમ જનન મરણ ભય હારી, ભુજ ગશયન તવ મદન જનક મમ જનન મરણ ભય હારી, મમ જનન મરણ ભય મમ પાપમ પા ગુરુદેવ, મમ પાપમ પા ગુરુદેવ, કમલ મિહ મન શિલસતુ મમ નિત્યમ, મિહ મન શિલસતુ મમ નિત્યમ, કરુણ કમલ તવ ચરણ કમલ મિહ મન શિલસતુ મમ નિત્યમ, મન શિલસતુ મમ નિત્યમ, મમ પાપમ પા ગુરુદેવ, મમ પાપમ પા ગુરુદેવ, મમ પાપમ પા તવ મદન જનક મમ જનન મરણ ભય હારી, જનન મરણ ભય હારી, તુજ શયન તવ મદન જનક મમ જનન મરણ ભય હારી, જનન મરણ ભય હારી, મમ પાપમ પા ગુરુદેવ, મમ પાપમ પા ગુરુદેવ, મમ પાપમ પા ગુરુદેવ, ભગવાનનું સંકીર્તન કરતા જાય છે. રાધા
भगवत दर्शनाल्लाद बाष्प परिया कुलेक्षण पुलका चितांग औत्कंठ्या स्वाख्याने नाशकं द्रुप। भगवान नु चिंतन करता करता नाम स्मरण करता करता अक्रूर जी महाभाव में डूब्या छे अने पहुंचे छे वृंदावन। अने वृंदावन में भगवान कृष्ण नी चरण रज चरण पगलियो जोईने ज छे ने आंख माथी आंसू आवी जाय आवा भगवत भक्त होय छे। अने पहुंचे छे सांजना समये नंदजी ना आंगणे। शिष्टाचार अने स्वागत प्रक्रिया पूरी थाय अने अक्रूर जी हवे वातनु मंडाण करे छे। कंस राजाए बोलाव्यो छे अने नंद बाबा ने यशोदा जी आ यदु वंशवती हूँ तमारो आभार मानु छू कारण के आ वसुदेव जी ना दीकरा छे तमारा नहीं। अने आ शब्द सांभळता यशोदा जी छे ने थांभलानी जेम छे ने आखा स्थिर थई गया स्तब्ध थई गया। 11 वर्ष थी जेमने पोताना मान्या अने अचानक ते माँ ने खबर पड़े कि आ मारो नथी कि माँ ऊपर शु वीती हशे। अने आ समाचार वायु वेगे छे ने आखा वृंदावन में पहुंची गया कि राम अने श्याम ने लेवा माटे एक रथ आव्यो छे अने ते आपना नथी पण ते मथुरा पति बनशे अने मथुरा ना जे राजा छे उग्रसेन अने तेमनी दीकरी ना दीकरा छे। आ समाचार जेवा वायु वेगे पहोंच्या आखू वृंदावन छे ने स्तब्ध थई गयो। गोपियो तो जे विलाप करे छे अहो विधातस न तव क्वचित् दया संयोज्य मैत्र्या प्रणयेन देहिन तांश्चा कृतार्थान् वियुनंश्य पार्थकम् विक्रीडितं तेर्भकवे स्थितं यथा। हे विधाता तू छे ने बहु क्रूर छो पेला जीवात्माओने भेगा कर ई बन्ने मां तू प्रेम कराव अने पछी समय आवे ने एटले तू वियोग करावी दे। जेवी रीते नाना छोकराओ छे ई માટીના ઘર બનાવે રેતીના ઘર બનાવે અને પછી તોડી નાખે ને એમ તારું આ જે સંસાર છે ને આવું ક્ષણિક છે। જેમ દરિયાના મોજામાં અચાનક તણાતા તણાતા બે લાકડા આવે અને ઈ લાકડા ઈ કાષ્ઠખંડ છે તે બીજી ક્ષણમાં અલગ થઈ જાય આ રીતે તું અલગ કરો છો। અને કોણ છે તે વ્યક્તિનું નામ અક્રૂર તે ખરેખર અક્રૂર નથી તે ક્રૂર છે। એવં બ્રુવાણા વિરહાતુરા ભૃશમ વ્રજ સ્ત્રિયઃ કૃષ્ણ વિષક્તમાનસા વિસૃજ્ય લજ્જાં રુરુદુ સ્મ સુસ્વરમ गोविंद दामो धर्माधवे। પોતાના પ્રાણ જવાના હોય અને જેમ માછલી પાણી વગર તરફડિયા મારે જેમ મણીધર સાપ હોય અને આ મણીધર સાપ આગળથી એની મણી જૂટવી લેવામાં આવે અને જે સાપની દશા થાય છે ને એવી દશા આખા વૃંદાવન વાસીઓની છે। સાંજે કોઈ જમતું નથી અને જશોદા મૈયા તો ત્યાં જ થાંભલાની જેમ છે ને જડ થઈ ગયા છે।
અને કૃષ્ણ છે ને ચરણમાં પડી જાય છે અને કહે છે કે માં આ ભલે બધા કહેતા કે હું વસુદેવ અને દેવકીનું સંતાન છું પણ મારી માં તો છે ને તું છો, બધું સાંભળે છે પણ યશોદા મૈયા કાઈ બોલતા નથી. અને અચાનક એક રાડ પાડીને કહે છે કે તું તો રાજકુમાર છો પણ તું ત્યાં મથુરામાં જાને તો દેવકી આગળ ભૂલે ચૂકે પણ એમ ન કહેતો કે એકવાર આ આહી રાણીએ તને બાંધ્યો હતો અને હો શકે ને તો મને માફ કરી દેજે. કૃષ્ણ કહે છે કે મારી માં છે ને એ તું જ છો માં, અને તારું આ માખણનું ઋણ છે ને આ શરીર ના પગરખા બનાવી અને તને પહેરાવવામાં આવે ને તો આ માતૃત્વનું ઋણ છે ને આ કૃષ્ણ હજાર જન્મે પણ છે ને અદા નહીં કરી શકે. હતો હતો હું સુતો પારણે પુત્ર નાનો રડું છે કતો રાખતું કોણ છાનો મને દુખી દેખી દુખી કોણ થાતું મહાહેતવાડી દયાળી જમાતુ મહાહેતવાડી દયાળી જમાતુ. આ માતાના માતૃત્વના કોઈ પણ સંતાન અને ગમે તેટલો મોટો થઈ જાય ને અને છતાં પણ છે ને એનું એ ઋણ ચૂકવી શકતો નથી. એક ગરમીનો સમય હતો અને પાવાગઢના ડુંગરે એક માં એના 5 વર્ષના દીકરાને તેડીને ચડતી હતી. ભગવતી ભદ્રકાળીની માનતા લીધી હતી કે મારો દીકરો બોલતો થઈ જાય. સંતાનમાં કઈ ખામી હોય ને તો સમાજ સ્વીકારતું જ નથી પણ માં તો માં હોતી હે. એવી અડધી થઈ જાય, પોતાનું આયખું પોતાનું શરીર અને રૂપિયા ન હોય ને તો ગમે ત્યાંથી દવા કરશે પણ એની આશા અમર હોય છે. અને ત્યારે કોઈ વટે માર્ગો એ પૂછ્યું કે બેન આટલો તડકો છે એક બેગ પણ ન લેવાય અને તમે તમારા આ છોકરાને આવી રીતે ઉપાડીને લઈ જાઓ છો, તમને ભાર નથી લાગતો? અને ત્યારે માં હસતા હસતા કહે છે કે ભાર અમારો દીકરો છે. અને પ્રેમ હોય ને ત્યાં ભાર ન હોય. માં હું ભલે મથુરા જાઉં પણ મારું આ હૃદય છે ને એ તારા ચરણોમાં હશે, કારણ કે સ્વર્ગ છે ને એ હંમેશા માના ચરણોમાં જ હોય છે. નાસ્તિ માતૃ સમા પ્રપા, નાસ્તિ માતૃ સમા ગતિ. આ જગતમાં માં જેવું છે ને બીજું કોઈ એટલે કોઈ પરબ નથી. પડું કે ચડું તો ખમા આણી વાણી, પડે પાપણે પ્રેમના પૂર પાણી, પછી કોણ પોતા તણું દૂધ પાતું મહા જમાતું મહા હેતવાણી.
ગુજરાતની અમર નવલ કથા લોહીની સગાઈ, અને આ લોહીની સગાઈનું એક પાત્ર મંગુ કાકી, અમૃત કાકી અને એની દીકરી, નામ એનું મંગુ. આ મંગુ ગાંડી હતી અને બધા કહેતા હતા કે આને હોસ્પિટલ મૂક્યા આવો અમૃત કાકી, અને અમૃત કાકી કેટલા કેટલા છે ને ઉપવાસ કરે છે, મારી મંગુ સાજી થઈ જશે, મારી મંગુને સારું થઈ જશે. અને છેલ્લે તો બીજા સંતાનોએ કીધું કે તમારા માટે એકલી મંગુ જ છે, અમે બધા નથી, ચાલો આપણે એને ગાંડાની હોસ્પિટલમાં મૂક્યા આવે, ત્યાં સારું થઈ જશે. નહીં હો, મંગુને ત્યાં મૂકવાની જ નથી, મારો જીવ કપાઈ જશે. અને છતાં પણ જાય છે અને કેટ કેટલી વિનવણી કરે છે અમૃત કાકી, રેવા દો, હું મંગુ વગર જીવી નહીં શકું. અને અંતે આ સ્વાર્થી સમાજ મંગુને મૂકી આવે છે, પણ બીજી ક્ષણે છે ને અમૃત કાકી મંગુ થઈ ગયા હોય છે, અમૃત કાકી ગાંડા થઈ ગયા. આ માનું વાત્સલ્ય, આ માની કરુણા. અને એટલા માટે જ છે ને ભગવાનને ભજતા કદાચ મહેશ્વર આવી મળે. મજાદરનો પાદર દુલાભાયા કાગ લખે છે, ભગવાનને ભજતા કદાચ મહેશ્વર આવી મળે, પણ એક જ ન મળે માં, કોઈ ઉપાય કાગડા. અને એ ભગવાન પણ જ્યારે માના પેટે આવ્યા ને ત્યારે એ રામ અને કૃષ્ણ થઈને પૂજાણા, બીજા અવતારો યાદ છે નથી, પણ માં તો છે ને તે માં છે. એટલે કોઈ પણ ઉપમા આપીએ ને એ કેવળ માં વિશે વાત થાય, પણ માં તત્વને છે ને એ વર્ણવી શકાતું નથી. અને ભાગ્યશાળી છે કે આ માં તત્વ, આ માં રૂપી જગદંબા એની સાથે છે. અને એટલા માટે આપણે આપણા મમ્મીને બા કહીએ. આ બા શબ્દ પણ બહુ મજાનો છે. આ બા શબ્દ મૂળ અંબાથી બન્યો છે. આ અંબામાંથી અમનો લોપ થયો અને બા. સુકામાં સુવાડે બિને પોઢી પોતે, પીડા પામુ પંડે તજે સ્વાદ તોતે, મને સુખ માડે કટુ કોણ ખાતું, મહારે તવાણી ગયાણી જમારું, મહારે તવાણી ગયાણી જમારું. અને આજ દીકરા ને દીકરીઓ મોટા થાય અને એક માને છે ને, ઘણીવાર એવા ઘરમાં જોવા મળે કે માને શું જોતું હોય, ખાલી 10 મિનિટનો સમય જોતો હોય, અને ઈ બીજી દીકરા પાસે ન હોય. અને ઈ જ્યારે માં ન હોય અને પછી જે થાય ને, એક મુનવ્વર રાણા નામના હિન્દી સાહિત્યના કવિ અને બહુ અદ્ભુત લખે છે, એ અંધેરા દેખ લે મું તેરા કાલા હો ગયા, માને આંખે ખોલ દી ઉજાલા હો ગયા, ઇસ તરહ મેરે ગુનાહો કો ધો દેતી હૈ, ઇસ તરહ મેરે ગુનાહો કો ધો દેતી હૈ, માં બહોત ગુસ્સે મે હોતી હૈ રો દેતી હૈ, માં બહોત ગુસ્સે મે હોતી હૈ રો દેતી હૈ. અને એટલા માટે ક્યારેક થઈ જાય કે આ બધા વેશ ખંખેરી અને ફરી બાળક બની જઈએ અને એના ખોળામાં સમાઈ જઈએ. યે દોલત ભી લે લો, યે શોહરત ભી લે લો, ભલે છીન લો મુજસે મેરી જવાની, મગર મુજકો લોટા દો વો બચપન કા સાવન, વો કાગજ કી કિસ્તી વો બારિશ કા પાની, વો કાગજ કી કિસ્તી વો બારિશ કા પાની. આખી રાત છે ને જશોદા મૈયા પણ સૂતા નથી અને કૃષ્ણ પણ સૂતા નથી. પોતે ભગવાન બન્યા છે અને છતાં પણ આ માના પૂર પ્રેમમાં આ ભગવાન પણ વહી જાય છે.
પણ હવે આ વંશી છે ને અહીંયા મૂકી દેવી પડશે, અને હવે મથુરામાં વંશી કામ નહીં લાગે, હવે સુદર્શન ચક્ર અને શંખની જરૂર પડશે, હવે કપટવાળી દુનિયામાં જવું પડશે. અને એટલા માટે જે શુદ્ધ વાત્સલ્ય જે પ્રેમ છે ને, એ જે મા પાસેથી મળે ને, એ જવલ્લે કોઈ પણ પાત્ર આવે આપણા જીવનમાં, આ પ્રેમ એમની પાસેથી નથી મળતો. અને ભાગ્યશાળી છે, અને માતા પિતા હોય ને તો એમની પૂજા કરી લેજો, ઈ જો દુભાણા ને તો સંસારમાં ક્યાંય સુખી નહીં થાય. એ વ્યક્તિ વૃંદાવનમાં ભોર થઈ અને રથ ઉપર કૃષ્ણ અને બલરામ છે તે બેસે છે. અક્રૂરજીને વહેલા જગાડે છે કે હવે અહીંયા લઈ લ્યો, નહીકર હું છે ને આ વૃંદાવનને છોડી નહીં શકું. અને જેવા જ કૃષ્ણ અને બલરામજી બેઠા, અને ત્યાં તો ગોપીઓ બધી આવે છે, કે આ રથ છે ને અમારા શરીરમાંથી પહેલા ચલાવો. ભગવાન કૃષ્ણ ગોપીઓને વડાવે છે. કૃષ્ણ તેરી યાદ મેં ગોકુલ ભી રોએ ઓર યશોદા ભી રોએ. કૃષ્ણ તુમ્હારી યાદ મેં ગોવાન છે ને, ભગવાન જ આવું કામ કરી શકે. અહીંયા ભગવાન પાછો માયાસ્ત્ર છોડે છે. આપણે વાત કરી હતી કે પોતાના લોકો હોય એમને મોહમાં નાખવા માટે પણ જે ભગવાન માયા વાપરે, સ્વજન મોહિની, અને આ માયાસ્ત્ર છોડ્યું ને, અને ત્યાં ફરીથી પુત્ર ભાવ છે ને તે શરૂ થઈ ગયો. નંદ બાબા એક ખૂણામાં ઊભા છે, શું બોલે? નંદ બાબાને પ્રણામ કરે છે ને કહે છે, બાબા મૈયાને મારી યાદી આપજો ને એમને કહેજો કે હું મળવા આવીશ. પણ આ પિતાનું હૃદય ને રડી શકતા નથી. અને એટલા માટે ઘણી વાર છે ને પુરુષ ઓશિકામાં છાના ખૂણે રડી લેતો હોય ને પછી લડી લેતો હોય. નંદ બાબા કે ભલે, પણ કનાઈ આવતો રહેજે. અને બહાર નીકળીને ધ્રુસકે ધ્રુસકે રડે છે ને રડતા રડતા જાય છે. કૃષ્ણ અને બલરામજીના યજ્ઞોપવિત સંસ્કાર લેવાય છે ને રાજા તરીકે બેસાડે છે પાછા ઉગ્રસેનને. ભગવાન રાજા બનતા નથી, પણ ભગવાનનું કામ પણ એવું હોય કે ભગવાન જે કરે ને એ રાજા જ લાગે. હમ જહા ખડે રહેતે હૈ લાઈન વહા સે શરૂ હોતી હૈ, ભગવાનનું પણ આવું જ હતું. યજ્ઞોપવિત સંસ્કાર થાય છે, અને હવે જાય છે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણવા માટે, કે પોતે ભગવાન છે અને છતાં પણ વિદ્યા ભણવા જાય છે. અને જે સંદીપન કરે, અંદરનું જે ગુણો છે એને મેનિફેસ્ટ કરે, તે જગાડે, એનું નામ એજ્યુકેશન. અને સાંદીપની શબ્દ ઉપરથી છે ને અમને અમારી સાંદીપની યાદ આવી જાય. અમે બધા જે જ્યાં ભણ્યા, પોરબંદરમાં સાંદીપની વિદ્યા નિકેતન, અમારી માં જ્યારે મૂછના દોરા નહોતા ફૂટ્યા ને ત્યારે આઠમા ધોરણથી ત્યાં વયા ગયા હતા, અને એ માએ મૂછ નહીં પણ સાથે સાથે બધું આપી દીધું. અને આમ પણ સંતાનોને જો સુખી કરવા હોય ને તો એમને બહાર હોસ્ટેલમાં મૂકવા હો, કારણ કે જે સંતાનોને બધું સરળતાથી ઈઝી અવેલેબલ થઈ જાય છે ને, એ સંતાનો બહુ આગળ વધતા નથી. અને એટલા માટે લાડ કરવા, પણ લાડ પણ અમુક ઉંમર સુધી, બાકી એને જીવનના અનુભવો આપવા. અને સાંદીપનીમાં તો અમારે તો સાંદીપનીમાં એવું પાછું એવી સજા કે મને લાગે એવું કદાચ આખા ભારતમાં નહીં હોય. પરીક્ષામાં નપાસ થાય ને તો એક જ સજા. કઈ સજા? ટકો. અને એટલા માટે અમુક તો એવા ભાગશાળી હોય, એવા ભાગશાળી હોય ને 6 માસિકની પરીક્ષા આવી હોય, અને 300 વિદ્યાર્થીમાંથી છે ને 220 જેટલા તો ટકા હોય જ તે. અને જેમ અસુરો કેમ કાળ જેવા લાગતા, એમ અમારા ત્યાં ઘેલાભાઈ વાણંદ. અને રિઝલ્ટ આવી ગયું હોય, અને બીજા દિવસે ઘેલાભાઈ છે ને આખી મંડળીને લઈને આવે, સજ્જા લઈને આવે,
અને ન્યાય એક આખું કેસ કર્તનાલય બનાવ્યું છે, એટલે કે વાણનની દુકાન. હવે ત્યાં એક જ ખુરશી હોય, પણ આ પરીક્ષા પછી છે ને એક સાથે 5 ખુરશી રાખે, એટલે એક સાથે સમૂહ કેસ કર્તન નહીં, કેસ વપન નો આખો કાર્યક્રમ થાય. અને એટલા માટે ઓલો પરીક્ષાનું ટાઈમ ટેબલ લાગે ને, એટલે પરીક્ષા કરતા તો છે ને ઘણાને ઘેલા બાપા પણમાં આવે અને સપનામાં આવે, અને એમાંય જેનો પહેલો ટકો થાય ને તો એ તો મરી ગયો કાકો. આપણે કેમ ઉમરામાં પૂજા કરે, એમ ટકા ઉપર સરસ મજાનો સાથીઓ કરે, 4 ચાંદલા કરે, અને ફૂલથી એને છે ને પૂજન કરે કે વપનમ સમર્પયામિ. એટલે આમ હોસ્ટેલમાં એવો સર્વાંગીણ વિકાસ થાય ને, આમ પણ સવારના 5:30 વાગે ઉઠી જવાનું. અને પાછો હું તો એવો ભાગશાળી ને કે 2 વાર ત્યાંથી ભાગી ગયો હતો, ભણવું નહોતું. એટલે મમ્મી પકડીને લઈ આવ્યા કે ભણવાનું તો છે જ તે. અને એટલા માટે 8મા ધોરણમાં હોય ને ત્યારે 80 વિદ્યાર્થી હોય, અને જ્યારે છેલ્લે પહોંચે ને ત્યારે 80માંથી ખાલી 18 વધે. અને ઘણા તો અતિ ભાગ્યશાળી, ભગવાનની આટલી કૃપા કે 6 માસિકમાં નપાસ થયા હોય અને ટકો થયો હોય, અને થોડા થોડા વાળ ઉગુ ઉગુ થયા હોય ને ત્યાં 9 માસિક આવે. એટલે ઘણા બધા એવા રિટર્ન ટિકિટ હોય પાછા ઘેલા ભાઈ, અને ઘણા તો એવા ભાગશાળી છે કે 8 વર્ષમાં એના માથે છે ને મહિનો કે 2 મહિના જ ખાલી વાળ હોય, એટલે 10 મહિના ટકો જ રહેતા હોય. બોલો, ટકો જ. એટલે એના કારણે, અને પાછા વાર્ષિક પરીક્ષામાં નપાસ થાય તો ખરે. સવારે 5:30 વાગે ઉઠી જવાનું, અને સવારે 5:30 અમારા ગુરુજી ગૃહપતિ, આ મહારાષ્ટ્રના ઔરંગઝેબના, ને નામ તેનું બુબડેજી, એમની એવી ધાક, ઓલા મોહબ્બત પિક્ચરના જે અમિતાભ બચ્ચનની જે એન્ટ્રી છે ને એવી અમારા ગુરુજીની. એ ગુરુજી ઊભા હોય ને એટલે દૂરથી વિદ્યાર્થીને ખબર પડી જાય, ને ગમે એ કરતો હોય ને એને ત્યાંથી ખબર પડી જાય. એટલે સવારે પાછા જાગીએ ને એટલે સવારે પ્રાતસ્મરણ થાય. પ્રાતસ્મરણ એટલે રૂમમાંથી બહાર નીકળવાનું, અને જે લોબી હોય ને ત્યાં બધા ભેગા થાય, અને સવારે જે બેલ વાગે, અને કોઈક ધાબડો ઓઢીને, કોઈક શાલ ઓઢીને, અડધા ઊંઘમાં, ઓલી ભૂતોની ટોળી ન જાતી હોય એવી રીતે સવારના 5:30 વાગે પરાણે છે ને એ બધા જાય. 1-2 તો ગલોટિયા ખાય, એકબીજા હારે અથડાય, કારણ કે ઊંઘમાં હોય ને. અને ત્યાં શરૂ થાય પ્રાત સ્મરામી ગણના, અને એમાં ચોલા ખાતા જાય. સિંદૂર પૂર પરિશોભિત ગંડ યુગ્મમ ઉદંડ વિઘ્ન પરિખંડન ચંડ દંડ શાલ ઓઢીને જાતો હતો, અને ગુરુજી વેલા જાગી ગયા હતા, એટલે ગુરુજી ઉભા ને ગુરુજી હારે જ અથડાણો. અને સ્વાભાવિક છે, ઊંઘમાં હોય ને અથડાઈએ એટલે કઈક મોઢામાંથી શ્લોકો નીકળે, શ્લોક અને શ્લોક. અને જેવી આમ સાલ આમ ઉપર કરીને, અને ત્યાં ગુરુજી મરી ગયો કાકો, સવારના પોરમાં હેપી બર્થડે ઉજવી દીધો. અને પાછો અમારો નિયમ કે કોઈને ગુરુજીનો, આમ તો હરિપ્રસાદ એમનું નામ, એટલે કોઈને હરિપ્રસાદનો પ્રસાદ મળે ને એટલે બધા એને હેપી બર્થડે કે, એનો હેપી બર્થડે છે ને ત્યાં થતો. અને એ જે હોસ્ટેલની જે આખી મજા છે, અને એ મજા માટે છે ને એ હોસ્ટેલ લાઈફ તો છે ને, અને આખું બધું સવારે ઉઠી જવાનું, શ્રમ યજ્ઞ પણ કરવાનો, એટલે સાફ સફાઈ પોતે કરવાની, અને કોઈ પણ વાક, કોઈ પણ વાકમાં આવ્યો ને એટલે સજા તો એક જ તે ટકો. તમે બધા આટલા ભાવથી સાંભળો છો ને, તો ચાલો અમુક સિક્રેટ પ્રસંગ છે ને એ પણ કહી દઉં. એકવાર સ્વાભાવિક છે કે વિદ્યાર્થી હોય એટલે ગુલ્લી મારવા વાળા વિદ્યાર્થી તો હોય જ, અને એમાં એવા અમારા 3 વિદ્યાર્થી, અને એ 3 વિદ્યાર્થી હવે આમ હોસ્ટેલની બહાર જવાનો નિયમ નહીં, હવે કોઈ 1-2 મહિનામાં કોઈકને તલબ લાગે એટલે એને હોસ્ટેલની બહાર જવું હતું, એટલે હોસ્ટેલની બહાર ગયા. અને આમ એ પિક્ચર સરસ મજાનું લાગ્યું હતું ને, પોરબંદરમાં ડ્રીમલેન્ડ ટોકીઝ, એટલે ત્યાં પહોંચી ગયા. પણ ઓલા જે ધોતિયા પહેર્યા હોય ને
એ ધોતિયા થેલીમાં રાખી અને બાવળિયા હોય ને ત્યાં ટીંગાડી દીધા. અને એક વિદ્યાર્થી નીકળતો હતો તો એ થેલી છે એને ગુરુજી આગળ પહોંચાડી. યો કાકો, અને આપણે નોટમાં કેમ આમ બોલપેનથી નામ લખીએ, કેમ ધોતિયાના ખૂણામાં આમ એસ કે એન કરેલા હોય. એટલે ગુરુજીએ પહેલાં તો આખી હોસ્ટેલ છે ને ચેક કરાવી, અને ખબર પડી કે આ ત્રણ નમૂના છે ને એ નથી. અને પછી આવ્યા એટલે ટકો તો થયો તો પાછા પિક્ચર જોવા ગયા. ભાઈ ટકો થયો તો હવે જોઈએ જ લઈએ, હવે મજા છે. હવે ત્રણેયના વાલીને બોલાવ્યો. હવે બે જણાના વાલી તો ખીજાઈને વયા ગયા હતા, અને હવે ત્રીજાના વાલી આવ્યા. હવે વાલીનું નામ પણ ખબર, ટપુભાઈ આવ્યા. અને હવે એ વાલી છે ને ખીજાતા હતા, એ કે આમ હોય કે બેટા તે તો કે આપણું નાક કપાયું, આ માટે તમને અહીંયા મોકલ્યા છે. આવી રીતે એ ટપુભાઈ ખીજાતા હતા, અને બીજા ત્રણ ચાર વિદ્યાર્થી અહીંયા હતા. એ ત્રણ ચારમાંથી બે તો ઓલા જ હતા કે જેના વાલી એને ખીજાઈને ગયા છે. તો ટપુભાઈ ખીજાતા હતા, એ કે આમ હોય કે પૂછી કે આ લોકોને તમારા કોઈ દી વાલી ખીજાય છે તમને, આવું આવ્યા છે? ત્યાં ઓલા કે અમારા હમણાં જ ગયા. અને ટપુભાઈ જે ખાટા થયા છે તમે બધા આવા ને આવા. આવું 8 વર્ષ ભણ્યા સંસ્કૃતનું વ્યાકરણ, અને એક પણ રૂપિયો ફી અમારી લીધી નથી. જે સર્વાંગી ઘડતર સાથે ચણતર, અને કેવળ સંસ્કૃત નહીં સાથે ઇંગ્લિશ પણ ભણવાનું, કમ્પ્યુટર પણ આવે, મેથ્સ પણ આવે. તો સર્વાંગી શિક્ષણ જે ઘડતર સાથે ચણતર. અને આમ પણ કાકા સાહેબ કાલેલકર કહેતા કે શિક્ષણ છે ને એ સિંહણનું દૂધ છે, એ જે પીસે ને તો ત્રાળ તો પાડશે. એટલે વિદ્યાર્થીઓને આ ઘડતર ને ચણતર થાય ને તો એવી સંસ્થામાં મૂકજો કે જ્યાં એનો સર્વાંગીણ વિકાસ થાય. ભગવાન પણ સાંદિપની ઋષિના આશ્રમમાં ભણે છે, ગુરુ દક્ષિણામાં એમનો જે મૃત પુત્ર છે એ લેવા જાય છે. દરિયામાં તે ડૂબી ગયો હોય એટલે દરિયામાં જાય છે, અને ત્યાં એક શંખમાં અસુર રહેતો હોય એનો ઉદ્ધાર કરે છે. અને એ શંખ જ છે ને પાંચજન્ય શંખ, એ કૃષ્ણ ધારણ કરે છે. અને યમરાજ પાસેથી એ દીકરાનો જીવ લઈ આવે છે અને ગુરુ દક્ષિણામાં અર્પણ કરે છે. આ કથા છે. અને આ કંસની બે પત્ની અસ્થિ અને પ્રાપ્તિ, આ અસ્થિ અને પ્રાપ્તિ છે ને તે જરાસંધની દીકરી હોય. ને આમ પણ જરાસંધ છે ને બહુ બડુકો રાજા, અને આ જરાસંધ સૌથી છેલ્લે મરે છે. અને આને મારે છે કોણ? ભીમ મારે છે. અને જરા નામની રાક્ષસી એને સાંધેલો હોય એટલે નામ પડ્યું જરાસંધ. આની પણ કથા મોટી છે. પણ આ જરાસંધ છે ને 17 વાર છે ને ચડાઈ કરે છે, અને 17 વાર એને ભગવાન હરાવે છે. સાવ એટલે નથી મારતા કે ભગવાનનું કામ જ છે કે અધર્મીઓનો નાશ કરવો. એટલે બલરામજીને કે ભલે ને અક્ષોહિણી સેના ભેગી કરતો, એ ભલે એક સાથે લાવતો અને એક સાથે પછી એનો આપણે ઉદ્ધાર કરીએ. અને 18મી વાર આવે છે કાલ યવનને લઈને. આ કાલ યવનને પાછું વરદાન હોય છે કે એને કોઈ યદુકુળનો વ્યક્તિ મારી ન શકે, એટલે ભગવાન બધા માટે દ્વારકા નગરી તૈયાર કરે છે. વિશ્વકર્માને કહે છે કે એવી નગરી બનાવો. દ્વાર ક્યાં? ઘણા બધા દ્વાર હોય છે એટલે નગરી પડી દ્વારકા. અને આમ દ્વારકાધીશ બને. અને આમ દ્વારકા અને દ્વારકાધીશ આ બંને શબ્દો સાંભળીએ ને તો આપણે ખરેખર ગુજરાતી હોવાનું અને સૌરાષ્ટ્રના હોવાનું ગર્વ થાય. પહેલા આ બધી ભૂમિ છે ને મરુભૂમિ કહેવાતી. કાશીના વિદ્વાનો કે આ બધી ભૂમિ મરુભૂમિ, પણ જ્યારથી દ્વારકાધીશના પગ પડ્યા ને અને ત્યારથી સૌરાષ્ટ્ર દેશ આ આનર્ત દેશ છે ને તે સમૃદ્ધ થયો છે. એ 52 ગજની ધજા ફરકે અને દ્વારકાધીશના દર્શન કરીએ ને તો મોહી પડાય. હે દ્વારિકાના નાથ મારા કૃષ્ણ મોરારી, કૃષ્ણ મોરારી. હે દ્વારિકાના નાથ મારા કૃષ્ણ મોરારી, કૃષ્ણ મોરારી. સૂરજને ચંદ્ર તારી આરતી ઉતારે, સૂરજને ચંદ્ર
બધાને યોગ વિદ્યાથી દ્વારકા લઈ લે છે, પણ કૃષ્ણ હજી મથુરામાં છે. અને કાલ યવન આવ્યો, કાલ યવન ની સામે ભગવાન ભાગે છે. જો ઘણી જગ્યાએ વીરતા બતાવવામાં પણ છે ને મજા નથી, ક્યાં ટકવું, ક્યાં અટકવું અને ક્યાંથી છટકવું, આ બધી જીવનની ટેકનિક છે ને આ કૃષ્ણ બતાવે છે. ગમનમ મધુરમ, ભાગે છે અને ભાગતા ભાગતા પહોંચે છે રૈવતક પર્વત. આ રૈવતક પર્વત એટલે કે આપણો ગિરનાર. તળેટીને જોઈને લાગ્યા કરે છે અને હજુ કરતાલ વાગ્યા કરે છે. જાણે કે ભગવાન દત્ત જ ન બેઠા હોય ગિરનારને જોઈએ. અને ત્યાં જઈને એક ગુફામાં ભગવાન પોતાની ખેસ છે ને, એક રાજા સૂતો હોય એને ઓઢાડી દે છે ને ભગવાન છે ને સાઈડમાં વયા જાય છે. કાલ્યવન પાછળથી બોલતો હોય કે તમે વીર છો, આ ભાગો ઈ ચાલે નહીં. અને કાલ્યવન દોડતો દોડતો આવે છે, એને થાય છે કે આ કેવો માણસ છે, અહીંયા સુઈ ગયો. એક જોરથી પાદ પ્રહાર કરે છે અને ત્યાં તો તે પુરુષ જાગે છે. અને આમે કોઈની ઊંઘ બગાડવી ને બહુ અઘરું, ગમે એ બગાડવું પણ ઊંઘ ન બગાડવું. બાકી પહેલા તો શ્લોક જ શરૂ થાય. આંખ ઉઘડે છે, આંખમાંથી અગ્નિ નીકળે છે, ત્યાં ને ત્યાં કાલ્યવન છે ને બળીને ભસ્મ થઈ જાય છે. આ પુરુષ એટલે કે મુચુકુંદ રાજા, યુવનાશ્વના દીકરા, દેવતાઓની સહાય માટે જાય છે ને એવા થાકેલા હોય છે. દેવતાઓ કહે છે કે શું વરદાન આપું, એ કે મને હુવા દ્યો, મારે બીજું કાંઈ નથી જોતો. એટલે દેવતાઓએ વરદાન આપ્યું કે કોઈ ઊંઘમાં ખલેલ પહોંચાડશે ને તો પહેલા તેજ ભસ્મ થશે. મુચુકુંદ રાજા અદ્ભુત સ્તુતિ કરે છે, ભક્તિ માગે છે, પણ ભગવાન ભક્તિ દેતા નથી. હજી એક જન્મ લેવો પડશે. અને મહાત્મા કહે છે કે નરસિંહ મહેતા છે ને તે આજ મુચુકુંદના અવતાર છે. અને એટલા માટે સિદ્ધાંત છે કે મુક્તિ હજી મળી જાય, ભક્તિ ન મળે. મુક્તિમ દદાતિ કરહી ચિત સ્મન ભક્તિ યોગમ. અને એટલા માટે આપણે કંઈક પ્રાર્થના કરીએ ને કંઈક રમકડું સંસારનું માગીએ ને ભગવાન ઈ આપી દેશે, પણ ભગવાન ભક્તિ જલ્દીથી નહીં આપે. કારણ કે ભક્ત થવું ને એટલે ભગવાન એના દાસ બની જાય. અને વિચારો, દાસ બનવું કોને ગમે? અને પછી 24 કલાક જવાબદારી છે ને ભગવાનની થઈ જાય. અને એટલા માટે શાસ્ત્ર પણ કહે છે કે ભક્ત થવું અને ભક્તિ મળવી ને તે અનેક જન્મોનું કામ છે. કુળ 71 તાર્યા રે. મુચુકુંદને પણ એક અવતાર લેવો પડે છે. પણ ક્યારેક મથુરાની અટારી ઉપર છે ને સાંજનો સમય હોય અને ભગવાન છે ને ગોકુળ બાજુ મોઢું કરી અને રડતા હોય છે. દેવકીને થયું કે ભગવાનનું મનપસંદ હું ભોજન બનાવું ને જેનાથી કંઈક આનંદમાં આવે. અને સોનાની થાળીમાં છે ને માખણ પીરસ્યું અને જેવું જ કૃષ્ણએ માખણ જોયું ને ઊભા થઈ ગયા આંખમાંથી આંસુ સાથે, કે મને ક્યારેય છે ને માખણ નહીં પીરસવાનું. કારણ કે હું જ્યારે જ્યારે માખણને જોઉં છું ને અને ત્યારે મને યશોદા મૈયા યાદ આવે છે, મને મારી ગોપીઓ યાદ આવે છે. અને ત્યાં ઉદ્ધવજી આવે છે. આ ઉદ્ધવજી ભગવાન જેવા જ લાગતા. અને ભગવાનના કાકાના દીકરા, બૃહદબલ નામ છે, આ બૃહદબલ તેજ ઉદ્ધવ. અને ઉદ્ધવજી બૃહસ્પતિના શિષ્ય છે, પરમ જ્ઞાની છે. અને જ્ઞાન ચર્ચા કરતા હોય એટલે ભગવાન છે ને ઉદ્ધવજીને કહે છે કે મને તો ખબર છે આ જ્ઞાન, તમે જાઓ ને ગોકુળ, ઓલી જે ઘેલી ગોપીઓ છે ને આ ગોપીઓને આ જ્ઞાન સંદેશો છે ને આપી આવો. અને ઉદ્ધવજી કૃષ્ણના રથમાં હવે ચાલ્યા ગોકુળ. અને ત્યાં કવિઓની લેખની હે, કેવા કેવા સરસ સરસ મજાના પદ છે, આખી લીલા ઉપરનું પદ.
નંદ લાલે માતા યશોદાજી સાંભળે મમતા મારી રહી ગઈ ગોકુળમાં નંદે બાબા.
दाजी सांभरे ममतानी मूर्ति मारी रह गई ઉદ્ધવજી આવે છે નંદજીના આંગણે. ઉદ્ધવજી પહોંચે છે નંદજીના આંગણે. યશોદા મૈયા ગુણસુમ બેઠા હોય, કવિઓએ તો ત્યાં સુધી વર્ણન કરેલું છે કે આખી એક રોવાની આંસુની છે ને એક નદી વહી હતી. હે નંદજી, જશોદાજી, તમે ભાગ્યશાળી છો કે એ પરમાત્મા કૃષ્ણ છે ને એમનો સંગ તમને મળ્યો, એમને ઉપદેશ આપતા હોય અને ત્યાં ગોપીઓએ કૃષ્ણનો રથ જોયો અને ઉદ્ધવજી લાગતા પણ હોય આબે હૂબ છે ને કૃષ્ણ જેવા. એટલે જેવા ઉદ્ધવજી બહાર નીકળે છે અને ગોપીઓને મળે છે, એ ગોપીઓ તમે ધન્ય છો. પણ તમને કહું કે તે સત્વ રજ અને તમ થી પર જે પરમ પુરુષોત્તમ તત્વ છે ને તે છે. અને ગોપીઓ છે ને તે પ્રેમ તત્વની આચાર્યા છે. ઉદ્ધવજીને કહે છે કે તમે અમને જે બ્રહ્મજ્ઞાન આપો છો, પણ તમને ખ્યાલ છે કે કૃષ્ણ નથી રહ્યા ને, અમે કાળા રંગને છે ને અડવાનું ને જોવાનું બંધ કરી દીધું છે, અમે કાળી વસ્તુ ખાતા પણ નથી. તમને આ જે બધા શબ દેખાય છે ને, બકાસુરના, અઘાસુરના, વૃષભાસુરના, અમે જ્યારે જ્યારે આ શબને જોઈએ છે, અમે આ વૃંદાવનના એક એક તત્વને જોઈએ છે, આ તત્વમાં અમને કૃષ્ણ દેખાય છે. એક એક કણ છે ને આ એક એક કણમાં છે ને કૃષ્ણ છે. અને એના માટે તમારે ગોપી બનવું પડશે. મને યાદ આવે છે એક રાજપીપળાનો પ્રસંગ, કે રાજપીપળામાં અમે હતા અને ત્યારે એક ગાંડો માણસ, પણ આ ગાંડો માણસ ઇંગ્લિશ બોલતો, અને એણે આ પ્રસંગ કીધો હતો લેલા અને મજનુનો, કે પ્રેમ તત્વ કેવું હોય. લેલા છે ને એ બહુ આમ રૂપાળા નહોતા, અને મજનુ, લેલા જ્યારે ગુજરી જાય છે અને મજનુ છે ને એકદમ ગુમસુમ બેઠો હોય, અને કહેવાય છે કે ત્યારે દેવદૂતો આવે છે. મજનુ, અરે ઓ મજનુ, એટલે મજનુ આમ અચાનક જાગે છે અને દેવદૂતો કહે છે કે ચલ તુજે ઈશ્વર બુલા રહા હૈ, ખુદા બુલા રહા હૈ. ત્યારે મજનુ કે છે કે જઈને કહી દો ઈશ્વરને કે જો મજનુને મળવું હોય ને તો લેલા બનીને આવે. પ્રેમમાં શરીર ભલે બે હોય, પણ એનો જે તત્વ હોય ને, જે રસ હોય ને, એ એક હોય. અને આ સંસારમાં આપણે જ્યાં કંઈ પણ એવું પ્રેમ જોઈએ ને તો નમસ્કાર, ઈશ્વરીય પ્રેમનો એક અંશથી છે ને આ સંસ્કાર સંસાર બનેલો છે. અહીંયા કણ કણમાં છે ને કૃષ્ણ છે. અને કોઈ માધવ મળે તો કહેજો. ઉદ્ધવજી જાવ અને કહી દો કે કોઈ માધવ મળે તો કહેજો
કે હજી તે દીનો દાવ છે ને બાકી છે, જે વચન આપ્યા છે ને તે નિભાવવાના બાકી છે. અને કોઈ માધવ મળે તો કહેજો કે ઠેર ઠેર ના મૂકે માયા, બધે કઈ ગોકુળિયું ગામ નથી હોતું. અને કોઈ માધવ મળે તો કહેજો કે એક જ નથી જમના, અહીંયા તો નેણે નેણે જમના જમના વહે છે. જીત દેખું તીત શ્યામ મઈ હે. અને આ સંસાર છે ને જીવવા જેવું એટલે લાગે છે કે હજી પણ આ પ્રેમ, આ કરુણા, આ વાત્સલ્ય હજી છે. ભલે કળિયુગનો પ્રભાવ હોય પણ કાંઈક કાંઈક એવી કરુણા, ક્યાંક એવું વાત્સલ્ય પ્રેમ છે ને તે દેખાઈ જાય છે. અને ગોપીઓ ઉદ્ધવજીને જાણે કે પ્રેમની દીક્ષા ન આપતી હોય, અને આ દીક્ષાના રૂપમાં ભ્રમર ગીત સંભળાવે છે. બહુ અદભુત છે હા ભ્રમર ગીત. એક ભમરો ઉડતો ઉડતો આવે છે, ભમરો પણ કાળો અને કૃષ્ણ પણ કાળા. અને પ્રેમમાં છે ને હાનો અર્થ ના હોય, પ્રેમનું ગણિત આખું ઊંધું જ ચાલે, પ્રેમનો લોક જ ઊંધો. પ્રેમમાં હાનો અર્થ ના થાય ને નાનો અર્થ છે ને હા થાય. એ કહેતા હોય કે ભલે કૃષ્ણ તું નો આવતો નો આવતો, પણ અંદરથી હૃદય તો એમ જ કહેતું હોય કે જલ્દી આવે, જલ્દી જોઈ લઉં, જલ્દી એના દર્શન કરી લઉં. આ કાળજું કાઢીને ભોય ધરું ને લઈ કાગા ઉડી જા. જો આ પ્રેમમાં કેવી વ્યંગિના છે. આ કાળજું કાઢી ભોય ધરું અને લઈ કાગા ઉડી જા, અને માધવ બેઠા મેડીએ તે ભાડે ને એમ ખા. અને એટલે એમને ખ્યાલ આવે કે કેટલી પીડા, કેટલો દર્દ અમને થાય છે. ભૈરવી ગોપ્યુવાચ. ગોપીઓ રડતી જાય છે અને ભ્રમર ગીતના માધ્યમથી જાણે કે ઉદ્ધવને દીક્ષા ન દેતી હોય. મધુપકિત બબંધો મા સ્પૃશાંઘ્રીમ સપત્ન્યા કુચ વિલુલિત માલા કુંકુમસ્મ શ્રુભિર્ના વહતુ મધુપતિસ્તન માનિનીનામ પ્રસાદમ યદુ સદસિ વિડંબ્યમ યસ્ય દૂતસ્ત્વમીત્ર સકૃદદર સુધામ સ્વામ મોહિનીમ પાયયિત્વા સુમનસૈવ સદ્ય તત્યજેસ્માન ભવાદૃ પરિચરતી કથમ તત પાદ પદ્મમ તુ પદ્મા યપિબત વૃત ચુએતા ઉત્તમ શ્લોક જલ્પૈ. ઈ ભમરો આવ્યો તો ને ભમરાની મૂછ ઉપર છે ને પુષ્પની જે પરાગ હોય ને તે પરાગ રજ ચોટેલી હતી. અને તેને સંબોધી કે આજ કૃષ્ણ છે. કારણ કે ગોપીઓની એવી મહાદશા હતી કે જીત દેખું તીત શ્યામમય હે. એટલે કણે કણમાં કૃષ્ણ દેખાતા. ત્યાં સુધી કે કૃષ્ણ માટે જ એમનું જીવન હતું. અને ભમરો પણ કેમ એક ફૂલમાંથી બીજા ફૂલમાં, બીજા ફૂલમાંથી ત્રીજા ફૂલમાં. અને એવી રીતે અમારા પણ કૃષ્ણ કેવા કે ક્યારેક ગોકુળ હતા ને હવે મથુરામાં સેટ થઈ ગયા. અને તે તો નિર્મોહી છે, પણ અમારું શું? અહીંયા તો નેણે નેણે જમુના. તો એ ભમરો ગુંજારવ કરતો ગોપીઓની પાસે આવે છે ને કે છે કે એક કિતવ બંધો, કે તું એનો જ મિત્ર છો અને એના જ ગુણ તારામાં આવ્યા છે. અમારા ચરણોમાં ન પડતો, તું હવે અમને ગમે તેટલા મનાવીશ ને છતાં પણ અમે તારી વાત નહીં માનીએ. તે કેવળ અમને વાયદા જ કર્યા છે,
પણ નિભાવીએ છીએ અમે બધા. કહી દે તારા સ્વામીને કે હવે અમે તમને ભૂલી ગયા છે. જો વાત આમ કરે છે પણ અંદરથી ઈ તીવ્ર વેદના છે. દશા તો એવી છે કે કરતી હોય ખીર પણ બની જાય ખીચડી. હવે અમનારે તારી જરૂર નથી. કિમિહ બહુ સડંગે ગાયસે ત્વં યદુના મધિપતિમ ગૃહાણામ અગ્રતો નઃ પુરાણમ વિજય સખ સખીનામ ગીયતામ તત્પ્રસંગ ક્ષપિત કુચરુજસ્તે કલ્પયંતિષ્ટમીષ્ટ. હે સડંગરી, હે ષટપદ, આ ભમરાને ષટપદ કહેવાય એટલા માટે કે ભમરાના છ પગ હોય છે. અને મહાત્મા કહે છે કે ભગવાનના પણ છ પગ છે. જે બે પગ છે જે ચરણ કમળ, બીજા બે પગ એટલે કે સત અને આનંદ, અને બીજા બે પગ છે ને તે સંતો. જે સંતો મહાત્મા પૃથ્વી ઉપર વિચરણ કરે છે ને તે ભગવાનના જ ચરણારવિંદ છે. હવે ભ્રમર, અમને તું મનાવવાનું રહેવા દે. અમે તારી એક પણ વાતમાં છે ને આવવાના નથી. ઉધો મનન ભયે દસ બીસ. આમ ઉદ્ધવજી પેલા જ્ઞાનનો ઉપદેશ આપતા હતા કે તે તો નિરાકાર છે, નિર્વિકાર છે, તે એક એક આત્મામાં છે. ને ત્યારે ગોપીઓનો જવાબ કે ઉધો મનન ભયે દસ બીસ, એક હું તો ગયે શ્યામ સંગ, કો આરાધે ઈશ. મન તો એક જ હોય ને, ઈ એક મન છે, ઈ શ્યામ સુંદરને આપી દીધું. આ વાણી, આ મન, આ તન એને અર્પણ કરી દીધું. આ હૃદયનું ચમન એને અર્પણ કરી દીધું. અને એકવાર જેને અર્પણ થઈ જાય ને પછી પાછું નથી લેવાતું. પણ હે ભ્રમર, તું તો અહીંયાથી ચાલ્યો જ જા, અમારે તારી કાંઈ જરૂર નથી. શું કહ્યું તે અમને યાદ કરે છે? પણ હવે તો ભલે ને યાદ કરતો, અમે તો હવે આ વિરહથી ટેવાઈ ગઈ છે. ચરણ રજ ઉપાસ્તે યસ્ય ભૂતિર વયમ કા અપી ચ કૃપણ પક્ષે ઉત્તમ શ્લોક શબ્દ વિસૃજ શિરસિ પાદમ વેદ્મ્યહમ ચાટુકારૈ અનુનય વિદુષસ્તે ભેદ્ય દૌત્યે મુકુંદ સ્વકૃત ઇહ વિસૃષ્ટઃ પત્ય પત્યન્ય લોકા વ્યસૃજદ કૃત ચેતા કિમનુ સંધેયમસ્મિન મૃગયરિવ કપિન્દ્રમ વિવ્યથે લુબ્ધ ધર્મા સ્ત્રિયમકૃત વિરૂપાં સ્ત્રીજિત કામયાનં બલિમપિ બલિમત્વા વેષ્ટયદ્વાંશવદ્યઃ તદલમસિત સખ્યૈ દુસ્ત્યજઃ તત્કથાર્થઃ. પ્રેમ પંથ પાવકની જ્વાળા અને દેખી સૌ દાજે છો ને. અને આ પ્રેમરૂપી દરિયો એવો છે ને કે એમાં જે ડૂબી ગયા ને એમાં જે પ્રેમી થઈ ગયા અને તે છે ને ભવ પાર તરી ગયા. ખુશરો દરિયા પ્રેમ કા જાકી ઉલટી ધાર, જો ડૂબા જો ઉભરા સો ડૂબ ગયા, જો ડૂબા સો પાર. એ ભ્રમર, આ કપટી કૃષ્ણએ છે ને બધાને છેતર્યા જ છે. જો બહારથી આવી રીતે વ્યાજસ્તુતિ અલંકારનો ઉપયોગ કરે છે, બહારથી અપશબ્દો લાગે પણ અંદરથી પ્રેમ છે ને લબાલબ ભરેલો છે. કે આ કૃષ્ણએ બધાને છેતર્યા છે. આ રામાવતારમાં વાલી સાથે પણ છેતરપિંડી કરી,
અને વૃક્ષની પાછળથી બાણ છોડ્યું અને વાલીને માર્યા. આ નારદજીને પણ વાનરમુખ વરદાનમાં આપી દીધું કે હરિમુખ, અને હરિમુખની જગ્યાએ આપી દીધું વાનરમુખ. બધાની સાથે છેતરપિંડી કરી છે અને ત્યાં સુધી કે બલિમપી બલિમત્વા વેષ્ટયદ ત્વાંક્ષવદ્યઃ. બલિરાજાએ તો સર્વસ્વ દાન આપેલું અને છતાં પણ શું કર્યું, વામનમાંથી વિરાટ થયા, બલિને પણ છેતર્યા અને અમને પણ છેતરે છે. પણ અમને હવે એવી ટેવ પડી ગઈ છે કે એક ક્ષણ વગર પણ છે ને અમે રહી નથી શકતા, શું કરે. અસાર મેરે યુ તો જમાને કે લીએ હૈ, મગર કુછ શેર ઉનકો સુનાને કે લીએ હૈ. અને એટલા માટે એક ગોપી છે ને આમ ધ્યાન કરતી હતી. એ ધ્યાન કેમ કરતી હતી, કૃષ્ણ જે હૃદયમાં છપાઈ ગયા છે ને એ હૃદયમાંથી દૂર થાય એટલા માટે ધ્યાન કરતી હતી. અને ત્યાં નારદજીએ આ ભાવ જોયો ને એટલે નારદજીની આંખમાંથી આંસુ આવી ગયા કે હે ધન્ય છે ગોપી. યોગીઓ હજાર વર્ષો સુધી પ્રાણાયામને ધ્યાન એટલા માટે કરે છે કે એ કૃષ્ણ હૃદયમાં આવે, અને આ કૃષ્ણ એવા સહજ તમને છપાઈ ગયા છે કે એને દૂર કરવા માટે તમે ધ્યાન કરો છો. યદનુચરિત લીલા કર્ણ પિયુષ વિપ્રૂટ સકૃદદન વિધૂત દ્વંદ્વ ધર્મા વિનશ્ત સપદી ગૃહ કુટુંબમ દીનમુત્સૃજ્ય દીના બહવ ઇહ વિહંગા અને ભલું થાય એમની કથાનું, એમની લીલાનું. આ લીલા છે ને એ અમારું બળ છે. અબ આ ગઈ ઉનકી યાદ મગર વો નહીં આયે. આ યાદ, આ સ્મરણ છે ને, આ નામ છે ને, એ બળ છે અમારું. કૃષ્ણ તો નથી હોતા પણ એમનું નામ છે ને, આ નામ અમારા જીવનની જીવાદોરી છે. અને ઇસલીએ વિક્રે તુ કામા ખિલ ગોપ કન્યા મુરા દ્યાદિકમ્મો અવસાદ વોચદ ગોવિંદ દામો ધર્માનવે. ગોપીઓ કૃષ્ણમાં એવા તન્મય થઈ ગયા હતા કે માખણ વેચતા હોય ને માખણની જગ્યાએ કોઈ ગોવિંદ લ્યો, કોઈ દામોદર લ્યો, કોઈ માધવ લ્યો. આ ભોળી રે ભરવાડણ હરીને વેચવાને હાલી, અને 16,000 ગોપીનો વાલો મટુકીમાં ઘાલી. એ પરમ ચૈતન્ય ઉપનિષદ પણ જેનું વર્ણન કરી શકતો નથી, નથી ઈશ્વરને માપી શકાતો આ શબ્દ અને વાણીથી, નથી આકાશ ભીંજાતું વાદળના પાણીથી. વાદળ જેમ આકાશને ભીંજવી ન શકે એમ કોઈ પણ વાણી ઈશ્વર સુધી ન પહોંચી શકે. અને એ જ ઈશ્વર છે ને એને કોઈ માખણની જગ્યાએ કોઈ ગોવિંદ લ્યો, કોઈ દામોદર લ્યો, કોઈ માધવ લ્યો. અપિબત મધુપુરિયા માર્ય પુત્રો ધુનાસ્તે સ્મરતિ સ પિતૃ ગેહા સૌમ્ય બંધું જગોપાન ક્વચિદપિ સ કથાનઃ કિંકરીણાં ગૃણીતે ભુજમ ગુરુ સુગંધમ મૂર્ણ દાસ્ય કદા.
નામ વર્ણન કરતા કરતા ગોપીઓ રડી પડે છે, અમને ક્યારેક યાદ કરે છે. અમે તો ગામડાની આ ગોપીઓ, અમને તો શું કઈ ખબર પડે, પણ એ તો હવે મધુપુરીના રાજા થયા છે, મથુરાધિપતિ અને મધુરાધિપતિ થયા છે. એમને કેજો કે ક્યારેક અમને યાદ કરી લે અને એકવાર મળવા આવે. હજી પણ કૃષ્ણની આહલેક જગાવી અને અમે હજી બેઠી છે. અને એક જન્મ શું, હજાર જન્મમાં પણ કૃષ્ણ નહીં મળે ને તો હજાર જન્મ સુધી અમે પ્રતીક્ષા કરશું. વી કેન વેઇટ. ઓર યાદ રહે, આ પ્રેમમાં પ્રતીક્ષા છે ને, આ પ્રતીક્ષા સંજીવની છે. એક દાદીને છે ને હોસ્પિટલમાં દાખલ કરેલા હતા, અને આ દાદી છે ને 20 વર્ષથી પોતાની યાદશક્તિ ભૂલી ગયા હતા, એમને એલ્ઝાઈમર્સ હતો. અને આ દાદા છે ને રોજ 20 વર્ષ તે જ સમયે પહોંચી જાય દાદીમાં પાસે, એમની સેવા કરે ને એ ભાવથી બધું કામ કરે. અને નર્સ છે ને એ બરાબર એકદમ જોવે ધ્યાનથી કે દાદાનો સમય એકદમ એક્યુરેટ. અને એકવાર આમ દાદા છે ને એ દાદીનો હાથ પોતાના હાથમાં લીધો અને આંખમાંથી આંસુ પડ્યું. હજુ દાદીને તો કઈ ભાન જ નથી, કારણ કે અલ્ઝાઈમર્સ હોય ને એટલે સ્મૃતિ શક્તિ ન હોય, એટલે કઈ ખબર જ નથી કે આટલા વર્ષથી અમારું ગૃહસ્થી. એટલે દાદાએ આ જોયું અને આમ રડવું તો, પણ હવે એને કેવું કેમ. અને નીકળી ગયા તે વોર્ડની બહાર, અને નર્સ છે ને એ બરાબર આ જોતી હતી આ દ્રશ્ય. એટલે નર્સે પૂછ્યું કે દાદા તમે 20 વર્ષથી આવું મોટું તપ, અને તમે કદાચ ટાઈમે ન આવો, અડધી કલાક મોડા આવો અથવા ન આવો તો આમને શું ફરક પડવાનો છે. ત્યારે દાદા આંખમાં હસુ સાથે બોલ્યા, એને કઈ ખબર નથી, એને ફરક નથી પડવાનો, પણ મને તો ખબર છે ને કે કોણ છે. આજે ફરક પડવાનો છે મને પડવાનો છે, મને તો ખબર છે ને કે કોણ છે. The true love is not getting but giving, not to speak but listen, not to let go but hold on. પ્રેમમાં છે ને લેવાનું કઈ હોતું જ નથી, પ્રેમી છે ને એ દેતા જ હોય, અને કોઈ પણ સ્વાર્થ વગર, અને એમાં બોલવાનું પણ ન હોય. આ તો કથા થાય છે વાણીની શુદ્ધિ માટે, બાકી જેને જેને એ રસનો અનુભવ થઈ ગયો અને નરસૈયાની વાણી રણકી ઉઠી કે મોર પ્રેમ તત્વ પાને, એ મોરના પિચ્છધર આ તત્વનું ટૂંપણું તુચ્છ લાગે. અને આ પ્રેમનો રસ એવો છે ને કે આ રસનો સ્વાદ કા તો મહાદેવ જાણે છે, અને કા ગોપી જાણે છે, અને કા સુખદેવજી મહારાજ જાણે છે, અને ભણે નરસૈયો ભોગી રે. મુખમાં નિંદા હોય ને હૃદયમાં પ્રેમ છે ને એ લબાલબ ભરેલો હોય. ઉધો મનન ભયે 10-20, અને એકવાર શ્રદ્ધાથી કૃષ્ણમાં મન લાગી ગયું, હવે આ મન છે ને બીજે ક્યાંય નહીં લાગે. અબ બેઠે હે તેરે દર પે, યા તો વસલ હો જાયેગે યા તો મર જાયેગે. ફરીથી આલ્બર્ટ આઈન્સ્ટાઈનના કોટને હું ટાંકું, આ વિશ્વ આ યુનિવર્સ છે ને એ પ્રેમ તત્વથી રચાયેલું અને રસાયેલું છે, અને આ પ્રેમ છે ને એટલે આ જગત ચાલે છે. યદી યે પ્રેમ ન હોતા તો કુછ ન હોતા. ગોપીઓની જે આ ભાવ દશા જોવે છે, આ ભ્રમર ગીત ઉદ્ધવ માટે છે ને એક ગુરુ મંત્ર બની ગયો. અને જેમ પથ્થર પીગળે ને એમ ઉદ્ધવનું જે જ્ઞાની હૃદય હતું, અને આમ પણ ખાલી જ્ઞાન હોય ને તો એ શુષ્ક બનાવી દે માણસને, માણસને જળ બનાવી દે. એ હૃદય પીગળ્યું અને જાણે કે પ્રેમની દીક્ષા ન મળી ગઈ હોય.
આંખમાં આંસુ સાથે ઉદ્ધવજી છે ને મહામંત્રમાં છે ને લીન થઈ ગયા. હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 કેટલાય કૂડા કપટ છે એ હૃદયમાં હોય ને રાખતા હોય, પણ જેવા છીએ ને તેવા એને સમર્પિત થઈ જઈએ. અને એક એવી ક્ષણ આવશે, એ ક્ષણમાં કૃષ્ણ પણ આવશે. જેમ હરિહર ભટ્ટે કહ્યું ને કે એક જ દે ચિનગારી મહાનલ, એક જ દે ચિનગારી. આ ચાંદો સળગ્યો સૂરજ સળગ્યો, સળગી આભ અટારી, પણ ના સળગી એક સગડી મારી. આ વાત વિપત્તની ભારી, એક જ દે ચિનગારી. આ એક ચિનગારી મળી જાય ને એ નિહાલ થઈ જાય. હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે રામ હરે રામ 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 હરે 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 કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે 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 રામ હરે રામ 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 Krishna
જે પ્રેમની દીક્ષા મળી સમાધિમાં લાગી ગયા છે, અને ઉદ્ધવજી જ્યારે જાગે છે ને ઉદ્ધવજીના ભાવ, ડોંગરે બાપા કહેતા કે ઉધો સીધો ભયો. ગોપીઓને ઉપદેશ દેવા ગયો તો પણ ગોપીઓના જ વિદ્યાર્થી બની ગયા. અને ઉદ્ધવજી પછી જે પ્રાર્થના કરે છે ઉદ્ધવજીના ભાવ, આશા મહો ચરણ રેણુ જુસા મહમ શ્યામ વૃંદાવને કિમપિ ગુલ મલતૌ સધીના યા દુસ્ત્યજમ સ્વજન માર્ય પથમ ચહિત્વા ભેજુ મુકુંદ પદવીમ શ્રુતિભિર વિમૃગ્યમ. એ વિધાતા, મારા ઉપર જો કૃપા કરને તો આ કરજે, હું વૃંદાવનની લતા બની જાઉ, હું વૃંદાવનની વેલ બની જાઉ, વૃક્ષ પણ નહીં લતા. કેમ? તો ક્યારેક કોઈ ગોપી નીકળશે અને આ ગોપીના ચરણની ધૂળ મારા ઉપર પડશે ને હું ધન્ય થઈ જઈશ. કરને ગયે થે, એક બહુ સરસ મજાનો શેર. આ બધા શેર એટલે બોરવા પડે કે આખો જે સાર છે ને એક શબ્દમાં આવી જાય. કરને ગયે થે ઉસસે તગા ફૂલકા હમ ગીલા. તગા ફૂલકા એટલે સાક્ષાત્કાર. એક ભક્ત કહે છે કે મારે એનો સાક્ષાત્કાર કરવો હતો અને હું ગયો. કરને ગયે થે ઉસસે તગા ફૂલકા હમ ગીલા ઓર ઉસકી એક હી નજર, ઉસકી એક હી નજર ઓર હમ ખાક હો ગયે. એની એક નજર પડી ત્યારે હું ન રહ્યો, હું તે થઈ ગયો. ગોપીઓને પ્રણામ કરે છે ને આ ભાવ દશામાં ઉદ્ધવ છે ને પહોંચે છે. વસ્ત્રો ઉપર ધૂળ છે, કપડા ફાટેલા છે. કૃષ્ણ ભગવાન જગાડે છે કે ક્યાં હુઆ, અને ઉદ્ધવજી આંખમાં આંસુ સાથે કહે છે કે અહીંયા શું છે, જીવન છે ને ત્યાં છે. અને કૃષ્ણ ભગવાન મંદ મંદ મુસ્કાન સાથે કે મને ખબર છે, પણ કર્તવ્ય કર્મયોગ કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મ ફલ હેતુર્ભુ માતે સંગોસ્ત્વ કર્મણી. આ સૃષ્ટિ ઉપરનું મારું લીલા કાર્ય આજે બાકી છે ને એ પૂરું કરવા માટે એટલે જ મેં વાસળી મૂકી દીધી. હવે સુદર્શન લેવું પડશે અને હવે સફાયો પણ કરવો પડશે. અને એટલા માટે કૃષ્ણના જીવનમાં છે ને આમ ત્રણ પડાવ છે. 11 વર્ષ વૃંદાવન, અને વૃંદાવન રહ્યા ને ત્યારે એકવાર પણ પગરખા પહેરતા નથી, કપડાં પણ સીવડાવતા નથી. અને એટલા માટે વૃંદાવનમાં વૃંદાવનની જે રજ છે ને એનું મહત્વ છે. રમણ રેતીમાં જાઓ, જે ભક્તો છે એ રેતીમાં આડોડતા હોય, આ વ્રજ રજનું મહત્વ છે. 14 વર્ષ મથુરામાં રહ્યા હશે અને 100 વર્ષ દ્વારકામાં. અને એટલા માટે આજે પહેલો પડાવ છે ને ઇટ્સ અ ડ્રીમિંગ. પછી બીજા પડાવમાં ડેરિંગ. કોઈ પણ વ્યક્તિના જીવનમાં પણ આ ત્રણ પડાવ હોય, નાનપણ ડ્રીમિંગમાં જાય, પછી ડેરિંગ સાહસ આવે, અને પછી ત્રીજા પડાવમાં ડુઈંગ કર્મયોગ. પણ આ ડ્રીમિંગ ડેરિંગ અને ડુઈંગની વચ્ચે કૃષ્ણનું ડાન્સિંગ એટલે કે આનંદ છે ને એ હતો જ. જીવનમાં સુખ આવે કે દુઃખ આવે, વ્યક્તિનું ડાન્સિંગ. અને આમ પણ છે ને નૃત્યનો દેવ, કોઈ પણ દેવ જોજો, એ નૃત્યના દેવ નહીં. એક તો કૃષ્ણ અને એક તો મહાદેવ, આ બંને દેવ છે ને એ નૃત્યના દેવ છે. આ કર્મયોગ માટે છે ને હવે આ કરવું પડશે. અને જ્યારે કંસને મારતા પહેલા જે પેલી કુબજા મળેલી હોય ને, એ કુબજાને સીધી કરેલી, અને ત્યારે વચન આપેલું કે હું મળવા આવીશ. અને હવે કુબજાના ઘરે જાય છે. આ દરેક જીવ છે ને એ કુબજા જ છે. કુબજા એટલે ત્રણ અંગે વાકવું હોય ને એને કુબજા કહેવાય. અને ભગવદ્ ગીતામાં પણ લખ્યું છે કે માણસ છે ને એ ત્રણ અંગે વાકો છે. એટલે એમ નથી લખ્યું કે ત્રણ અંગે વાકો છે, પણ કામ ક્રોધ તથા લોભ તસ્માત એતત્રયમ ત્યજે.
का व्यक्ति कामी होय का क्रोधी होय का लोभी होय आ त्रण ज महाशत्रु छे। એટલે જીવ આ ત્રણ કામ ક્રોધ અને લોભથી વાકો છે અને એ કૃષ્ણનો પ્રસાદ મળે ને અને ત્યારે છે ને એ સરખો થાય। અક્રૂરજીના ઘરે પણ જાય છે, હવે એ કથા છે, અને હવે અક્રૂરજીને મોકલે છે હસ્તિનાપુર। કેમ? ધૃતરાષ્ટ્ર જે ભેદભાવ રાખતો હોય, મામકાહા પાંડવાસ ચૈવ, દુર્યોધન મારો અને પાંડવો છે તે બીજાના પરાયા, એટલે મોકલે છે કે ધૃતરાષ્ટ્રના મનમાં ધૃતરાષ્ટ્ર કી મનસા ક્યા હે વો જાન કે આવ। અને અક્રૂરજી જોવે છે કે પાંડવોને જે કષ્ટ મળે છે, શકુનીની રાજનીતિ, કુંતી મૈયાને મળે છે, ને કુંતી મૈયા છે ને રડતા રડતા કે છે કે કૃષ્ણને કેજો કે તમારી વગર છે ને અમારો ઉદ્ધાર નથી। અને ધૃતરાષ્ટ્રને પણ સમજાવવા જાય છે, પણ ધૃતરાષ્ટ્ર કે છે મને ખબર છે કે ધર્મ શું છે, પણ જેમ પર્વત ઉપર વીજળી પડે પણ એ ટકે ને એ ક્ષણિક હોય, એમ ધર્મ છે ને મારા હૃદયમાં ક્ષણિક આવે પાછો વયો જાય, આવો જવાબ દે છે। અને એટલા માટે લાતો કે ભૂત બાતો સે નહીં માનતે, આને સમજાવીએ ને અમુકને કોઈ સમજે નહીં। અને એટલા માટે હવે જે બધી લીલાઓ છે ને એ ભગવાનની છે ને એડવેન્ચર લીલાઓ છે, સાહસની લીલાઓ, સાહસની કથાઓ। દ્વારિકા નગરીમાં આવી ગયા છે અને આ પૃથ્વી ઉપર વિદર્ભ નગરમાં એક ભીષ્મક નામનો રાજા હતો અને આમને પાંચ દીકરાને એક દીકરી હતી, ને આ દીકરીને તેજ જગદંબાનો અવતાર, માં લક્ષ્મીનો અવતાર રુક્ષ્મણી છે। વિદર્ભ રાજને પણ, ભીષ્મક રાજને પણ એવી ઈચ્છા હતી કે મારી દીકરી છે ને એ કૃષ્ણને પરણે, પણ જે રુક્મી હતો ને આ રુક્મીનો મિત્ર શિશુપાલ હતો, અને આ શિશુપાલ જ્યારે જન્મ્યો હતો ને ત્યારે એને પણ ચાર હાથ હતા અને ત્રણ આંખ હતી, અને આકાશવાણી થઈ હતી કે જેના ખોળામાં જશે અને બે હાથ અદ્રશ્ય થશે, એક આંખ પડી જશે, સમજી લેવાનું કે એને મારશે। એટલે એના મમ્મી માતા જે કોઈ પણ આવે ને ઘરે, એટલે પેલા એના ખોળામાં આપે ચેક કરવા માટે, ઓલા હાથ ગયા કે કેમ, ચા પાણીનું પછી પૂછે, પેલા એના ખોડામાં આપે ને એકવાર, અને આમ પાછા એમના ફઈનો જ દીકરો થાય। એટલે કૃષ્ણ અને બલરામ ગયા, બલરામના ખોડામાં આપ્યો, કાંઈ થયું નહીં, ને જેવા જ કૃષ્ણના ખોડામાં આવ્યા અને હાથ અદ્રશ્ય થયા, આંખ ગઈ, એટલે ફઈબા રડતા રડતા કહે છે કે આ તારો ભાઈ છે ને તું મારીશ, અને કૃષ્ણ પાસે પાછી બધી જ સમસ્યાની છે ને ચાવી હોય, કે એવું કરે તો મારવું પડે ફઈ, કે તારા ફઈનું કઈ નહીં રાખ। અને પછી કહે છે કે 100 એવા અપરાધો જે મૃત્યુ જેવા હોય તે હું ક્ષમા કરીશ, પણ યાદ રહે 101મો નહીં। અને આ તેજ શિશુપાલ હોય છે, નામ પણ કેવું છે, શિશુપાલ, બેબી સીટર, શિશુપાલ, છોકરાઓને સાચવતો હશે શિશુપાલ। નારદજી પાસેથી કૃષ્ણના દ્વારકાધીશના ગુણ સાંભળ્યા હોય અને સાંભળી સાંભળીને રૂકમિણીજી છે ને પ્રેમમાં પડ્યા હોય, અને આ બાજુ રૂકમિણી બળજબરીના કારણે રૂકમિણીજીના લગ્ન નક્કી થાય છે, અને રૂકમિણીજી એક પત્ર લખે છે, આમ તો સ્તુતિ જ છે પણ મહાત્માઓ આને પ્રેમ પત્ર કહે છે, ઇટ્સ અ ફર્સ્ટ લવ લેટર ઓફ ધ વર્લ્ડ, પણ સરસ મજાની આ સ્તુતિ છે। એવું સાંભળેલું છે કે આજે પણ દ્વારકાધીશ ની સાયમ આરતી થઈ જાય ને અને શયન વખતે આ 6 શ્લોકો છે ને એ દ્વારકાધીશ ને સંભળાવવામાં આવે, અને એક બ્રાહ્મણ ને મોકલે છે કે જલ્દી જાઓ અને આ મારો સંદેશો છે ને એ દ્વારકાધીશ ને કહેજો। આવો થોડાક શ્લોક નું દર્શન કરીએ। રુક્મિણ્યુવાચ
श्रुत्वा गुणान् भुवन सुंदर शृण्वतां ते निर्विश्य कर्ण विवरैर् हरतुङ्गतापम् रूपं दृशां दृशिमता मखिलार्थलाभम् त्वय्यच्युता विशत्चित्तमपत्रपं मे। हे भुवन सुंदर, तमारा गुण में जेवाज सांभड़िया ने त्यारती हूँ तमारा प्रेम में पड़ी गई। अने आम पर प्रेम में पड़वानु पहलू पगथियों सु कान अने सेकंड आँख आवे। अने स्त्रियों नु घरेणु छे ने ते लज्जा केवाय। अने स्त्री क्यारे लज्जा न मुके। या देवी सर्वभूतेषु लज्जा रूपेण संस्थिता नमस्तस्यै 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 नमो नमः। पण हवे तो त्रपा नाशः, मारी लज्जा छे ने ते पण वही गई छे। अमारू मन छे ने ई क्यारनु तमारा चरण मां पहुंची गयु छे। और आगे कहती है, पुरतेष्ट दत्त नियम व्रत देव विप्र गुरवर्चनादि विरलं भगवान परेश आराधितो यदि गदाग्रज इत्यपाणिं गृह्णातु मे न दमगो ससुतादयोन्ये। यस्यांग्रिपंकजरज श्नपनं महान्तो वाञ्छन्त्युमापतिरिवा मतमोपहत्यै यर्यम्बुजाक्ष न लभेय भवत् प्रसादम् जह्यामसून् व्रतक्षयं चत जन्म भीष्यात्। जेवी रीते सिंह हरण नो शिकार करे एवी रीते हे नाथ तमे मने हरी जाजो। અને એ હરણને કોઈ શિયાળિયા ન ભોગવી શકે, એમાં શરીર છે ને એ કેવળ ને કેવળ દ્વારકાધીશ માટે છે, આને શિશુપાળ રૂપી કોઈ શિયાળિયા ન લઈ જાય। અને છેલ્લે તો અલ્ટિમેટમ ન આપતા હોય, ઓલી પ્રેમભરી ધમકી કે યાદ રહે તમે ન આવ્યા તો એમ ન સમજતા કે હું તમારો પીછો છોડી દઈશ, હું તમારો પીછો નહીં છોડું 100 જન્મ સુધી, 7 જન્મ ભીષ્યા, અને હું આત્મહત્યા નહીં કરું, હું વ્રત કરી ઉપવાસ કરી સંકલ્પ કરી અને આ શરીરને છે ને ક્રુસ કરી દઈશ। કાર્યમ સાધયામિ વા દેહમ પાતયામિ, કા તો આ રુકમણીનો દેહ પડશે અને કા તો કાર્ય સિદ્ધ થશે। અબ વિનતી સુનો હે નાથ હમારી, હૃદયેશ્વર હરી
સતત પ્રતીક્ષા બિલઈ ગેલો જને સતત પ્રતીક્ષા અપલકલો જને હે ભવ બાધા વિપત્તિ વિમોચન હે ભવ બાધા વિપત્તિ વિમોચન સ્વાગત બ્રાહ્મણ સાથે આ સંદેશો આ બિનતી મોકલાવે છે અને આવો માખણ જેવો પ્રેમ હોય અને દ્વારકાધીશ ના પાડે અને દ્વારકાધીશ તે સુદેવ બ્રાહ્મણને કહે છે હું પણ રૂકમિણીજીના પ્રેમમાં છું અને કહે છે કે હું યથા સમયે આવી જઈશ અને લગ્નના આગલા દિવસે કુલદેવી ભવાની નું પૂજન કરવા જાય છે એવો એક મત છે કે આ મહુવાના ભવાનીમાં છે ને તે કૃષ્ણ દ્વારકાધીશના કુળદેવી છે દ્વારકાધીશના કુળદેવી ભવાનીમાં
भवानीम नंदवंदयन चक्रुः भवपत्नीम भवान्विताम नमस्ये त्वांबिके भिक्षणम स्वसंतान युताम शिवाम भूयात् पतिर्मे भगवान कृष्णस्तदनुमोदताम। અને આમ પણ જગદંબાના ચરણમાં જે પડે અને જે માગે ને તે મળે, કારણ કે ભગવતી છે ને એ કામધેનુ છે। જ્યારે આ સૃષ્ટિમાં દુકાળ પડ્યો હતો અને દેવતાઓ ઋષિ મુનિઓ એ ભગવતીની આરાધના કરતા હતા અને નવમા દિવસે ભગવતી પ્રગટ થયા અને પ્રગટ થયા ને શું કર્યું, પોતાના શરીરમાંથી છે ને શાકો પ્રગટ કર્યા, હજી આમ પાણી બીજું કાંઈ વરદાન નહીં, પહેલાં શાક પ્રગટ કર્યા અને દીકરાઓને આવા દુઃખી જોઈ અને ભગવતીની આંખમાંથી કરુણા વરસે અને એક આંખ નહીં ભગવતીની 100 આંખ થઈ ગઈ ને એટલે માનું નામ પડ્યું સતાક્ષી। અને શરીરમાંથી શાકો નીકળ્યા એટલે નામ પડ્યું શાકંભરી। એક જગતની માં આવી દયાળુ હોય તો વિચારો, એ જગદંબા વાત્સલ્યોનો આખો દરિયો। અને શાસ્ત્ર કહે છે કે કલૌ ચંડી વિનાયકૌ, જર્મની કા બોમ્બ નિષ્ફળ જા સકતા હે લેકિન દુર્ગા કા મંત્ર નહીં। ફરીવાર ઉડિયા બાબાનું સ્મરણ કરો, યમન કલ્યાણ રુક્મિણીજી થાળ લઈ અને ભગવતી ભવાનીનું ભજન કરવા જાય છે કે હે માં આ મારા મનોરથ છે, પણ જ્યાં સુધી તારી કૃપા નહીં થાય, તારા હસ્તાક્ષર નહીં પડે ને ભાગ્યમાં, ત્યાં સુધી છે ને એ મનોરથ સિદ્ધ નહીં થાય। જય દુર્ગે દુર્ગતિ પરિહારિણી, જય દુર્ગે ભગવતી હિસા બલાદા કૃષ્ય મોહાય મહામાયા પ્રયચ્છતે। આ જગતમાં કોઈ જ્ઞાની કે કોઈ અજ્ઞાની નથી, આ ભગવતીની માયાથી મોહિત થઈને એ જ્ઞાની અને અજ્ઞાની બને છે। અને હે માં જે તારો એક વાર પણ જાપ કરે ને તો એ ભક્તોમાં એવું સામર્થ્ય આવી જાય કે એનો હાથ જેને અડે ને એ નિરોગી થઈ જાય। રોગાન શેષા નપહંસી તુષ્ટા રુષ્ટા તુ કામાન સકલાન પિષ્ટાન ત્વામાશ્રિતાનામ ન વિપન્નરાણામ ત્વામાશ્રિતા યાશ્રયતામ પ્રયાંતિ। જે તારા ચરણોમાં પડી ગયો ને એ બીજાને આશ્રય આપે એવો દાતા બની જાય છે। હે માં પ્રસન્ન થા, જય દુર્ગે દુર્ગતિ
માર્કંડેય મુનિ લખે છે કે હે માં, કેટલી પણ બાધા હોય, આ વ્યક્તિને ગમે તેવા દુઃખ પડ્યા હોય, આ મેરું જેટલા દુઃખ હોય, પણ દુર્ગે સ્મૃતા હરસી ભીતિ મશેષ જંતો સ્વસ્થ સ્મૃતા મતિ મતિવ શુભામ દદાસી. કેવળ દુર્ગા નામ લે ને અને ત્યાં તો બધા દુઃખ બધી બાધા છે ને નષ્ટ થઈ જાય. દારિદ્ર દુઃખ ભય હારિણી કાત્વદન્યા, આ દુઃખ દારિદ્ર્યને દૂર કરનારું હે માં બીજું કોઈ તત્વ કે કોઈનું શરણું નથી. હે માં પ્રસન્ન થાઓ. અષ્ટભુજા મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્ય ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. હે માં, જે ભક્ત તારા શરણાગત થઈ ગયો, જે તારો થઈ ગયો ને, તો દુઃખની તાકાત નથી કે એને અડે. બ્રહ્માનંદ શરણ તારા બધા જ મનોરથ પૂર્ણ થશે ને, જે રૂકમિણીજી જે આનંદમાં આવી જાય છે, આંખમાં આંસુ સાથે માના ચરણમાં પડી જાય છે, અને રૂકમિણીજી નું ચરણમાં પડવું, અને આ બાજુ દ્વારકાધીશ છે ને રથ લઈને પહોંચે છે બહાર. ચરણમાં પડીને માને કેતા ન હોય, જય જય ગીરી વર રાજ કિશોર, જય મહેશ Thank you.
द्वारकाधीश जरासंध शिशुपाल अने रुक्मी शस्त्र अने अस्त्र लई अने ठाकुर जी नो पीछो करे छे। त्या तो बलराम जी चतुरंगीनी सेना लई अने पहोंची गया छे। भीषण युद्ध चाले छे। અને જે કાળ ના પણ કાળ છે એમનું વળી શું ચાલવાનું આ બધાનું? રુક્મિણીને મારતા નથી પણ એક મૂછ કાપે છે, બે ત્રણ શિખાઓ અહીંયા કરી નાખે છે અને છોડે છે. અને આમે શાળાને હાચવવા પડે. શાલકો બુદ્ધિદાયક, અને એટલા માટે નારાયણ છે ને એ શંખને પોતાની પાસે રાખે. આમ જોઈએ ને તો શંખ છે ને નારાયણના સાડા થાય, કારણ કે સમુદ્રમાંથી લક્ષ્મીજી નીકળ્યા ને સમુદ્રમાંથી શંખ નીકળ્યો, એટલે સાડાને હાથમાં જ રાખવા જોઈએ. અને પહોંચે છે હવે દ્વારકા, અને જે લગ્ન થાય છે હે દ્વારકાધીશના, માધવપુરનો માંડવો ને જાદવપુરની જાન, અને જે દ્વારકાધીશના લગ્ન થયા છે, આવો સંકીર્તન કરીને આપણે પણ આ લગ્ન વિધિના સાક્ષી બનીએ. બોલીએ શ્રી દ્વારિકાધીશ કી જય, રુક્મિણી માત કી જય. વક્રજુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. હે પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ ઢુંડાડા, પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ ઢુંડાડા, ગણેશ ઢુંડાડા ને મોટી રે ફાંદાડા, ડુડાડા ને મોટી રે પાદાડા. ગણેશજી હે ગણેશજી ભરે દાન દેજો રે મારા ગણેશ દુડાડા, પ્રથમ શ્રી ગણેશ બેસાડો રે મારા ગણેશ દુડાડા. શ્રી ગણેશ બેસાડો રે
चरणों के दर्शन पाओ। श्री पाके बिहारी तेरी आरती गाओ। श्री पाके बिहारी तेरी आरती गाओ। दास अनाथ के नाथ आप हो। दास अनाथ के नाथ आप हो। दुख सुख जीवन प्यारे प्यारे साथ आप हो। हरे चरणों में शीश झुकाऊं। हरे चरणों में शीश झुकाऊं। श्री बांके बिहारी तेरी आरती गाऊं। श्री बांके बिहारी तेरी आरती गाऊं। श्री हरिदास के प्यारे तुम हो। श्री हरिदास के प्यारे तुम हो। मेरे मोहन जीवन धन हो। मेरे मोहन जीवन धन हो। देख युगल छवि बलि बलि जाऊं। देख युगल छवि बलि बलि जाऊं। जलेन शीतलीकरणं यानिकानि च पापानि जन्मान्तरकृतानि च तानि सर्वाणि नश्यन्तु प्रदक्षिणा पदे पदे। पुष्पे देवताभिवन्दनम्, हस्ते देवताभिवन्दनम्, स्वात्मकल्याणार्थे स्वात्माभिवन्दनम्। हस्तौ प्रक्षाल्य अञ्जलो पुष्पान्यादाय। हरिः ॐ जज्ञेन जज्ञमय जन्तदेवास्तानि धर्माणि प्रथमान्यासन्न देहनाकं महिमानः सचन्द चत्रपूर्वे साध्याः सन्ति देवाः। विद्याबुद्धिधनैश्वर्यं पुत्रपौत्रादिसम्पदः पुष्पाञ्जलिप्रदानेन देहि मे वाञ्छितं फलम्। ॐ पूर्वस्व श्रीभागवतपुराणपुरुषोत्तमाय नमो नमः। प्रार्थनापूर्वकमन्त्रपुष्पाञ्जलिं समर्पयामि। प्रार्थयेत् सच्चिदानन्दरूपाय विश्वोत्पत्यादिहेतवे तापत्रय विनाशाय श्रीकृष्णाय वयं नमः। ॐ पूर्वस्व श्रीभागवतपुराणपुरुषोत्तमाय नमो नमः। प्रार्थनापूर्वकनमस्कारान् समर्पयामि। बोल्य श्रीकृष्णकन्हैयालाल की जय। श्री राम जय राम जय जय राम। श्री राम जय राम जय जय राम। श्री राम जय राम जय जय राम। श्री राम जय राम।